प्रमाण ते कार्य प्रमाण ते कार्य व्यवस्थितो ज्ञात्वा शास्त्र विधानोक्तं कर्म कर्तुर्मिहार्हसि। તેથી મનુષ્ય શાસ્ત્રના નિયમો પરથી સમજવું જોઈએ કે શું કર્તવ્ય છે અને શું કર્તવ્ય નથી. આવા નિયમો અને નિયંત્રણો જાણીને મનુષ્ય એવી રીતે કર્મ કરવું જોઈએ કે જેથી તે ક્રમે ક્રમે ઉન્નતિ પામી શકે. ओम तत्सत इति श्रीमद्भगवद्गीतासु उपनिषदसु ब्रह्म विद्यायां योगशास्त्रे श्रीकृष्ण अर्जुन संवादे देव आसुर संपद विभाग योगो नाम षोडशोऽध्यायः। हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण। हरे कृष्ण। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्यादिशतारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद अद्वैत गदाधर श्रीवासादि गौरा भक्तवृंद हरे कृष्ण हरे हरे राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम राम हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे जय जय गुरुदेव गुरुदेव जय जय प्रभुपाद निताय गौर हरि बोल निताय गौर हरि बोल। गौर प्रेमानंदे हरि हरि बोल हरि हरि बोल हरि बोल हरि हरि बोल। ओके खूब सुंदर આજનો અધ્યાય છે। શરૂઆત કરતા પહેલા મને પેલા 5 ચેપ્ટરના નામ રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે કૃપાની યાચના કરીએ। બરાબર, હું તમને વારંવાર કહું કે આ જ્ઞાન બોલવા માટે મારી કોઈ યોગ્યતા નથી, મારી કોઈ લાયકાત નથી, અને આપણે બધા પણ આ સમજી શકીએ એટલું ઈઝી જ્ઞાન નથી। તો ભગવાન પાસે આપણે કૃપાની યાચના કરીએ અને ભગવાનના જે શાશ્વત ભક્તો છે, બરાબર, શ્રીલા પ્રભુપાદજી છે, જયાપતાકા સ્વામીજી મહારાજ, નમાનિષ્ઠા દાસ પ્રભુ, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ, બરાબર, કેતન પારેખ પ્રભુ, કે જેના થ્રુ આ જ્ઞાનની ચેન છે એ આપણને મળે છે। તો આ બધાને આપણે અંતઃકરણ પૂર્વક વંદન કરીએ અને જ્ઞાન એકદમ ઇઝીલી આપણે સમજી શકીએ એવી પ્રાર્થના કરીએ, ભગવાન પાસે કૃપાની યાચના કરીએ, શરૂઆત કરીએ।
ओम अज्ञानं तिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरुं श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूप सागर जात सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। शिला प्रभुपाद की जय। श्री श्री राधा गोविंद भगवान की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु जी। प्रभु जी। हरे कृष्ण हरे कृष्ण कृष्ण परेश प्रभु। हरे कृष्ण प्रभु जी। हरे वेद कृष्ण प्रभु। हरे कृष्ण हरे कृष्ण श्री माता जी हरे श्री कृष्ण व्यास प्रभु प्रभु। जी। हरे कृष्ण हरे कृष्ण हरे प्रभु जी। कृष्ण। हरे कृष्ण हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण વેલકમ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું। कृष्ण प्रभु અને जी। આજે 18 દિવસમાં ગીતા સમજો। હરે કૃષ્ણ વૈશાલી માતાજી। હરે કૃષ્ણ અને પ્રભુજી. હરે કૃષ્ણ 16મા દિવસે પણ તમે આટલા ઉત્સાહથી મારી સાથે છો, મને ખૂબ આનંદ થાય છે। બરાબર, આપણે આગળ આજે ચેપ્ટર ખૂબ સુંદર છે, થોડું લેન્ધી છે, આપણે શરૂઆત કરી દઈએ। ચેપ્ટરમાં આપણે ખૂબ કહેવાય કે આપણે સમજવાનું ખૂબ છે, આપણે પ્રેક્ટિકલ લાઈફમાં ઉતારવાનું આ ચેપ્ટર છે। આની પહેલા પણ એક ચેપ્ટર આવી ગયું જેને આપણે પ્રેક્ટિકલ લાઈફમાં ઉતારવાનું, ડે ટુ ડે લાઈફની અંદર આપણે કહેવાય કે આપણું આત્મનિરીક્ષણ કરી શકાય એવું ચેપ્ટર આની પહેલા પણ એક આવી ગયું। બરાબર, 14મો અધ્યાય ગુણત્રય વિભાગ્યો, સત્વ રજ ગુણ, આપણે કયા ગુણમાં છીએ અને કયા ગુણમાં આપણે જવાનું છે। બરાબર, તો આની પહેલા પણ ચેપ્ટર આવી ગયું અને આ એવું બીજું ચેપ્ટર છે કે આપણે આપણું પોતાનું આત્મનિરીક્ષણ કરી શકીએ। તો કહેવાય ખૂબ સુંદર અને ખૂબ સમજવા જેવું ચેપ્ટર છે। દેવી તથા આસુરી સ્વભાવ આપણે જો અત્યારે સમાજની અંદર આ જોવા મળે જ છે। દરેક પુરુષની અંદર અત્યારે કળિયુગમાં તો આપણે આગળ આવશે કે દરેક માણસની અંદર, દરેક સ્ત્રીની અંદર, દરેક પુરુષની અંદર બે સ્વભાવ અલગ અલગ, દેવી તથા આસુરી। ભગવાન આપણને બહુ ડિટેલમાં સમજાવશે। ભગવાન કહે છે 1 થી 3 જે શ્લોક છે એમાં ભગવાન આપણને દેવી પ્રકૃતિ અથવા તો ગુણાતીત ગુણો કેવા હોય। તો સૌથી પહેલો એની અંદર છે અભયમ। ભગવાન કહે છે અભયમ, બરાબર, નિર્ભયતા, પછી કલ્ટિવેશન ઓફ સ્પિરિચ્યુઅલ નોલેજ, દાન, સ્થિર નિશ્ચય, સ્વનિયંત્રણ, બલિદાનનું પ્રદર્શન, સરળતા, અહિંસા, ફ્રીડમ ફ્રોમ એનવી, સત્યતા, તમામ જીવંત સંસ્થાઓ માટે, કરુણા, સ્વચ્છતા। બરાબર, તો આ ચેપ્ટર એટલું ઇમ્પોર્ટન્ટ છે કે આ ચેપ્ટર પૂરું થાય બરાબર મારી તમને વિનંતી છે કે તમે આ બધા છે ને ભાવાર્થ ખાસ ધ્યાનથી વાંચજો। શીલા પ્રભુપાદજીની બુકમાં જઈ આ એક એક શબ્દનો તમે ભાવાર્થ વાંચો, કારણ કે આપણે છે ને આત્મનિરીક્ષણ તો જ કરી શકીશું કે આ બધા શબ્દોનું આપણે પરફેક્ટ કહેવાય કે જેનો અર્થ મિનિંગ સમજતા આવીશું તો, કારણ કે આ પ્રેક્ટિકલ ચેપ્ટર છે। બરાબર, નિર્ભયતા પેલું, બરાબર, ભગવાનને ખૂબ ગમતું ગુણ છે એટલે એને સૌથી ઉપર રાખ્યો છે નિર્ભયતા। તો નિર્ભયતા કઈ રીતના આવે, અભયતા કઈ રીતના આવે કે જો ભગવાન ઉપરનો આધાર છે એ આપણો વધે
બરાબર. ડિપેન્ડન્સી કહેવાય. ડિપેન્ડન્સી આપણે કહીએ ને કે આધાર, ભગવાન ઉપર આપણો આધાર વધે, બરાબર, તો જ આપણને નિર્ભયતા આવી શકે. શ્રીલા પ્રભુપાદજી બુકમાં લખે છે કે ખૂબ નિર્ભયતા આવે, અભયતા આવે ને ભગવાનની અંદર પૂર્ણ વિશ્વાસ, અપાર શ્રદ્ધા આવે ને તો સંન્યાસ લેવાનો. આપણે સંન્યાસની ચર્ચા થતી હતી ને ત્યારે હું તમને કહેતો હતો કે અભયતા નામનો એક ગુણ છે. આ ગુણ છે એ 100% હૃદયમાં ઉતરી ગયો હોય તો જ સંન્યાસ લઈ શકાય. બાકી સંન્યાસમાંથી કહેવાય તમારું પતન થાય, ફરીથી તમારે આવવું પડે સંસારમાં. એટલે સંન્યાસ લેવા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ ગુણ છે એ પ્રભુપાદજી એમ કે છે નિર્ભયતા. બીજું, નિર્ભયતા આવે કઈ રીતના આપણામાં, કહેવાય અભય કઈ રીતના આપણે થઈ શકીએ કે આપણને ભગવાન ઉપર વિશ્વાસ વધતો જાય, બરાબર, તો આપણામાં નિર્ભયતા આવે. ભગવાન ઉપર વિશ્વાસ કઈ રીતના વધે? ભક્તિમય સેવાઓ ભગવાનની કરીએ, ભક્તિ માર્ગે આપણે આગળ વધીએ તો જ આપણને કહેવાય કે નિર્ભયતા મળે, બરાબર. તો આપણને એમ થાય કે જ્યાં સુધી એવું લાગે કે હું જ કરું છું અને હું જેમ વિચારું છું એમ જ બધું થાય છે અને હું કહું એમ જ બધા કરે છે, મારું તો બધું બહુ ઇઝીલી ચાલે છે, મારા ઉપર કોઈનો કંટ્રોલ નથી, ને હું જેમ વિચારું એમ બધું ફટાફટ થાય છે, તો આપણામાં ક્યારેય નિર્ભયતા આવે નહીં. કારણ કે આપણે ધીમે ધીમે ભગવાન ઉપર આપણો આધાર વધે, ડિપેન્ડન્સી વધે, બરાબર, તો આપણને નિર્ભયતા આવે. ધીમે ધીમે આપણી જે શ્રદ્ધા છે ભગવાન પ્રત્યેની એ આપણે વધારવાની છે. કારણ કે ભગવાન કહે છે આ એનો ટોપ મોસ્ટ ગુણ છે. તો આ બધા ગુણો આપણે જોયા, બરાબર. તો કોકને એમ થાય કે ભાઈ આ બધા એક એક ગુણોની શું પ્રેક્ટિસ કરવાની, કે ભાઈ આ બધું ઘણા એક કહેવાય ઇમ્પર્સનાલિટી હોય ને માણસ, એ શું કે ભાઈ આ બધા ગુણો છે એની એક લિસ્ટ બનાવો, તમે જ્યાં ટેબલ ઉપર કે જ્યાં તમારું રીડિંગ કરતા હોય કે જ્યાં તમારું બેડરૂમ હોય ત્યાં ચિપકાવીને રાખો અને રોજ એક ગુણો વાંચો એટલે ગુણો તમારામાં આવે. એવું બને. એક એક ગુણની પ્રેક્ટિસ કરવાની નથી. ભક્તિમય સેવામાં આપણે આગળ વધીએ એટલે ધીમે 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 આ ગુણ વધે. સાધના કરીએ, ભગવાનની સેવા કરીએ, ભગવાનના ભક્તોની સેવા કરીએ, ભગવાનના ભક્તોની જે સેવામય પ્રવૃત્તિઓ છે એની અંદર આપણે હેલ્પ કરીએ, બરાબર. અને ભક્તો સાથેનો આપણે સત્સંગ, હમણાં હું તમને શું કામ કહેતો હતો કે ભક્તિ વૃક્ષામાં જોડાવ, કારણ કે સત્સંગ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ભક્તો સાથેનો સત્સંગ છે એ કહેવાય કન્ટિન્યુટી જળવાવી જોઈએ, બહુ જરૂરી છે. તો ધીમે ધીમે ભગવાનમાં વિશ્વાસ વધે, ભગવાન ઉપર ડિપેન્ડન્સી વધે આપણી, અને તો આપણામાં અભયમ આવે, બરાબર. જ્યાં સુધી તમને એવું લાગે કે હું જ બધું કરું છું તો અભયમ આવશે નહીં. કારણ કે જેવી તમારી કંપની હોય એવો તમને કોન્ફિડન્સ વધે. હું તમને સત્સંગનું શું કામ ઇમ્પોર્ટન્ટ કહું કે જેવી કંપની હોય, બરાબર, આપણે બધા શું કરીએ છીએ, કેવી રીતના આપણે બધા શું કરીએ, અત્યારે ભેગા થયા આપણે શું કરીએ છીએ, બરાબર. ભગવાનના કહેવાય કે જે ગુણ છે, ભગવાનના કર્મો છે, ભગવાનની લીલા છે, એનું આપણે બધા રસપાન કરીએ ભેગા મળીને. તો ભગવાનના આ જે ભગવાનના આ ગુણ છે એ કહેવાય ખૂબ પસંદ છે, એટલે એને ટોપ મોસ્ટ કેટેગરીમાં શું કામ રાખ્યો છે, અભયમ. ભગવાનમાં જેમ જેમ વિશ્વાસ વધે, ભગવાનમાં જેમ જેમ શ્રદ્ધા વધે, બરાબર, તો અભયમ આવે. બાકી તમે જો ભૌતિક જગતની અંદર ચારે બાજુ ભય છે, ચારે બાજુ. કોઈ એમ કે મને ભય નથી એવું કોઈ દી ના બને. મૃત્યુનું ભય તો હર હંમેશ છે જ, એમાં અત્યારે કોરોનામાં તો ખાસ, બરાબર. મૃત્યુનું ભય છે, પછી આર્થિક સંકળામણ, પૈસાના પ્રોબ્લેમ છે, પૈસાનો ભય છે, અથવા છે એને ભય છે કે આ ક્યાંક કહેવાય શેર બજારનું માર્કેટ ગબડી જાય ને બધું જતું રહે. સંબંધમાં ભય છે, બરાબર, ઇનસિક્યોરિટી છે અત્યારે રિલેશનશિપની અંદર, બીમારીમાં ભય છે, જોબની અંદર ભય છે. તો દરેક જગ્યાએ ભય છે, એવું છે જ નહીં કે ભય નથી. તો ભગવાનમાં જયારે અપાર શ્રદ્ધા હોય, ભગવાન ઉપર 100% આપણે આધાર મૂકીએ કે ભાઈ આપણે જંગલમાં કદાચ એકલા આયલા જતા હોય તો આપણને એમ થાય કે નહીં હું એકલો નથી, મારા ભેગા કૃષ્ણ છે, મારી સાથે કૃષ્ણ છે, તો કહેવાય કે સંન્યાસ લેવો શક્ય બને. ત્યાં સુધી સંન્યાસ ન લેવો. પણ ભૌતિક જગતમાં જીવવા માટે અને ભક્તિ માર્ગમાં આગળ વધવા માટે પણ નિર્ભયતા ખૂબ જરૂરી છે, ખાલી સંન્યાસ લેવા માટે નહીં, બરાબર. આગળનું આવે છે, તમે શ્લોકની અંદર વાંચો, સત્વ સંશુદ્ધિ એવું આવે. સત્વ સંશુદ્ધિ એટલે શું? તો કે આત્માની શુદ્ધિ. આત્માની શુદ્ધિ એટલે કે ચેતનાની શુદ્ધિ. આપણી ચેતનાની શુદ્ધિ કઈ રીતના થાય? તો આધ્યાત્મિક જે આપણું જ્ઞાન છે એનો જેમ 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 વિકાસ થતો જાય એ રીતના ચેતનાની શુદ્ધિ થાય. અચ્છા, આધ્યાત્મિક જ્ઞાનનો વિકાસ કેવી રીતના? તો આપણે જોઈ ગયા કે નીતિ નિયમોનું આપણે પાલન કરીએ. કયા નીતિ નિયમો? સાધના ભક્તિ. આપણે ભક્તિ યોગ નામનું 12મું ચેપ્ટર જોયું, તો એમાં આપણે વૈધિક ભક્તિ જોઈ, જે આપણે બધા અત્યારે કહેવાય જે ભક્તિ કરીએ છીએ એ વૈધિક ભક્તિની અંદર આવે. તો એમાં જે આપણે આચાર્યો જે નિયમો કહે છે
કે 16 માળા કરવી, જપ કરવો, ભગવાનને શણગાર કરવો, ભોગ ધરાવવો, અને 4 કહેવાય રેગ્યુલેટિવ પ્રિન્સિપલ્સ છે એને ફોલો કરવાના. આ શું છે? આ બધા નીતિ નિયમો છે. આ નીતિ નિયમોને આપણે ફોલો કરીએ, જેમ જેમ આને આપણે ફોલો કરતા જઈએ એમ ભગવાનમાં વિશ્વાસ વધતો જાય અને આપણી ચેતનાની ધીમે ધીમે શુદ્ધિ થતી જાય. ચેતનાની શુદ્ધિ થાય એટલે શું થાય? સત્વ સંશુદ્ધિ થાય, પવિત્રકરણ થાય, આપણું ધીમે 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 પવિત્રકરણ થાય. અને નામાનિષ્ઠા દાસ પ્રભુજી કહે છે કે આની અંદર બહુ પાવર છે. સત્વ સંશુદ્ધિ, આત્મશુદ્ધિ થાય ને એની અંદર ખૂબ પાવર છે. બરાબર, એવું કહેવાય છે કે પ્યોરિટી ઇઝ ફોર્સ, તાકાત છે એની અંદર. કેવી તાકાત છે? જ્યારે આ બધું 18 દિવસનો અધ્યાય કહેવાય બહુ શરૂઆતમાં ચાલુ કરવામાં આવ્યો ત્યારે કઈ એવું પ્લાનિંગ નતું, રેન્ડમલી ચાલુ કર્યું તો એવું નહોતું કે ભાઈ આટલું બધું રજીસ્ટ્રેશન થશે અને પેલી જ વખતમાં 20,000 રજીસ્ટ્રેશન કઈ રીતના મેનેજ કરવું, કોઈ ટીચર નહીં આ તે. બરાબર, પછી ધર્મેશ પ્રભુને કહે છે તો ધર્મેશ પ્રભુજીને ત્યારે એટલો એક્સપિરિયન્સ નહોતો. બરાબર, તો એમને કહેવાય નામાનિષ્ઠા દાસ પ્રભુજી કહે છે કે ભાઈ ખાલી એક આત્મશુદ્ધિ હોય, તમારી અંદર પ્યોરિટી હોય તો એ શક્તિ છે અને ભગવાન છે બળ તમને પૂરું પાડશે. બરાબર, ખૂબ જરૂરી છે મોટા ભાગે. બરાબર, તો આ જે આત્મશુદ્ધિ ક્યાંથી આવે? આત્મશુદ્ધિ આવે, ચેતનાની શુદ્ધિ કેવી રીતના થાય? મોટા ભાગે તમે સત્સંગ કરો, એમાં તમારો મોટા ભાગનો સમય સત્સંગમાં પસાર કરો. બરાબર, એમાંથી મળે. બીજું ક્યાંથી મળે? યાત્રાનું આપણે વારંવાર ઓર્ગેનાઇઝેશન કરે, માયાપુર બધા જઈએ એવા. હમણાં વૃંદાવનની યાત્રા ઓર્ગેનાઇઝ કરીએ. એનાથી શું થાય કે તમે વૃંદાવન જનરલી એકલા જાઓ તમને ખ્યાલ જ ન હોય ભગવાનની લીલા ક્યાં થઈ છે, ત્યાં 12 વન છે. આપણે તો મુખ્ય મંદિરે જઈને આવતા રહીએ, પણ મેઇન ભગવાનની ક્યાં ક્યાં લીલાઓ થઈ છે એનું વર્ણન જો ભગવાનના ભક્તો સાથે હોય, જેના શાસ્ત્રનું જ્ઞાન હોય, એને ભાગવતમ વાંચેલું હોય, એને બધી ખ્યાલ હોય, તો એ બહુ મહત્વનું છે. બીજું, તમે એમની સાથે જાઓ તમને ખબર પડે કે કેટલી સાધના કરે છે, બરાબર, ભગવાનની સેવામાં કેટલો સમય કાઢે છે, એનું વાંચન કેટલું છે. બરાબર, શરૂઆતમાં હું આ મંદિરે જતો, બરાબર, અમારા ટેમ્પલે, તો ત્યાં મારો કહેવાય ભગવાનના ભક્ત સાથે સંગ થયો તો મને ખ્યાલ આવ્યો કે વૃંદાવનમાં કહેવાય સંન્યાસ લીધો અને 7-8 વર્ષ તો એને ત્યાં તનતોડ મહેનત કરી. જાણે કે કહેવાય આઈઆઈટીમાં એડમિશન લેવું એવી મહેનત કરે, રાત ને દી. આપણે આ બધા કોર્સ અત્યારે ઓનલાઈન કરીએ છીએ, એ ત્યાં રેગ્યુલરમાં કરતા. બરાબર, 4 લેવલ 1, 2, 3, 4 છે, અને એ બધા રેગ્યુલરમાં કરવા, પછી ભાગવતમ. બરાબર, ખૂબ મહેનત કરી. અને એની જે સાધના આપણે જોઈએ તો આપણે ખ્યાલ આવે નહીં આ બધું શક્ય છે, ઇમ્પોસિબલ વસ્તુ નથી. તો ભક્તોનો સંગ થાય તો આપણને એમાંથી પ્રેરણા મળે ને. બરાબર, તો આ રીતના આત્મ સંશુદ્ધિ થાય. બરાબર, બીજું અહીંયા ઘણા બધા રિપીટર્સ છે, તમે જુઓ. બરાબર, પરેશ શાહ પ્રભુ છે, લલિત કુમાર વૈદ પ્રભુ છે, વેલુભા છે, પછી જયશ્રી માતાજી છે, બરાબર, આરતી માતાજી છે, તો આમાં ઘણા બધા છે. બરાબર, બીના માતાજી છે, પછી સીવી વ્યાસ પ્રભુ છે અમારા. બરાબર, તો આ બધા શું કરે છે? વારંવાર અહીંયા જોઈન થાય છે અને શું કરે છે? એ આત્મા સુધી. મીનાબેન રાવલ છે, આની પેલાની 2-3 બેચમાં હતા, અત્યારે છે. ડોક્ટર દીપ્તિ પંડ્યા છે. તો આ બધા સોહિની માતાજી છે અત્યારે. બરાબર, તો આ બધા રિપીટર છે. ઓલરેડી ઘણી વખત લેવલ 1 એને કરી લીધું છે. બરાબર, છતાં એ લેવલ 1 માં રિપીટ આવે. શું કામ? કે ભક્તોનો સંગ મળે. બરાબર, કારણ કે ભગવદ્ ગીતા તો એવું જ્ઞાન છે કે દર વખતે ડૂબકી મારો ને તમે કંઈક નવા હીરા મોતી લઈને બહાર નીકળો. ભગવદ્ ગીતા એવું જ્ઞાન છે. કોઈ એમ ના કહી શકે કે નહીં હું 100% ભગવદ્ ગીતાનો જાણકાર છું. દર વખતે કંઈક નવું તમે આમાંથી લઈને નીકળો. બરાબર, તો ભક્તોનો સંગ એ બહુ જરૂરી છે. તો આ બધા શું કરે છે? રિપીટર્સ. એને આત્માની શુદ્ધિ, ચેતનાની શુદ્ધિ થાય આ રીતના. પછીનો ગુણ આવે છે જ્ઞાન યોગ. જ્ઞાન યોગ વિશે આપણે ઘણું બધું આગળ જાણી ગયા. બરાબર, કે આપણે આત્મા છીએ, શરીર નથી. બરાબર, પછીનો ગુણ આવે છે દાન. રોશની માતાજી, તમારો હેન્ડ રેસ છે, કઈ પ્રશ્ન હતો? નહીતર આપણે ચેપ્ટરના અંતે પ્રશ્ન લઈશું માતાજી. અરે ના પ્રભુજી, એ તો જસ્ટ રિપીટરમાં હતું એટલા માટે કર્યું. ઓકે, તમે પણ છો ને માતાજી. સોરી માતાજી, સોરી માતાજી. અરે ના ખાય, જસ્ટ કઈ વાત નહીં. હા, એટલે જો આ રોશની માતાજી છે અમારા ભગવાનના ભક્તો, એટલે બધા રિપીટર છે. તો પછી મને એકચ્યુઅલી ખ્યાલ નહોતો માતાજી, એટલા માટે. ઓકે, આગળ વધીએ. તો દાન એટલે જનરલી દાનમાં કેવું હોય? આ બધા આપણે તો જનરલી કેવું બધા દાન કરે, પણ પ્રભુપાદજી ક્લિયરલી કહે છે એવું એક સરખું નથી, એમ કે બધા દાન કરે એવું નથી હોતું. તમે પ્રભુપાદજીની બુક વાંચો, એમાં બહુ ક્લિયરલી છે કે આપણા 4 આશ્રમ છે. બરાબર, તમને બધાને ખબર છે. પહેલો આશ્રમ બ્રહ્મચારી આશ્રમ છે, બીજો આશ્રમ ગૃહસ્થ આશ્રમ છે, ત્રીજો આવે વાનપ્રસ્થ આશ્રમ ને ચોથો આવે સંન્યાસ આશ્રમ. તો જે દાન છે એ ખાલી ગૃહસ્થ આશ્રમ માટે છે, પ્રભુપાદ એમ કે છે. કારણ કે ગૃહસ્થ આશ્રમમાં હોય
એની ઇન્કમ પ્રોપર હોય, બરાબર, એની જે કઈ કમાણી હોય રેગ્યુલર હોય. બાકી બધા હોય ને ડિપેન્ડન્ટ હોય. બ્રહ્મચારી શ્રમમાં બાળક ભણતું હોય અથવા તો સન્યાસી હોય, બ્રહ્મચારી હોય તો સન્યાસી હોય, ઇન્કમ સોર્સ ના હોય. વાનપ્રસ્થાશ્રમમાં કેવું હોય, સેફ ડિપોઝિટ હોય, એમાંથી એનું જીવન ચાલતું હોય. તો બરાબર પ્રભુપાદ ક્લિયરલી કહે છે કે એમાં દાન કરવાની જરૂર નથી. અને સંન્યાસ આશ્રમમાં તો હોતું જ નથી. આમ ડિપેન્ડન્ટ 100% ડિપેન્ડન્ટ. તો ગૃહસ્થાશ્રમની અંદર દાન કરવું જોઈએ. અને દાન વિશે, દાનના પ્રકારો, દાન કોને કરવું જોઈએ, બરાબર, કેવા પ્રકારનું દાન કરીએ, કયા ગુણોમાં થાય, બધું આપણે હજી આગળ આવશે ચેપ્ટરની અંદર, બરાબર. તમને કહેવાય તમારી જિજ્ઞાસાને જે પકડી રાખજો, દાન વિશે પણ આપણે જાણીશું આગળ. તો આ બધી આપણે ક્લેરિટી આ બરાબર ધીમે ધીમે આવે. આપણે બુક્સ વાંચીએ તો આ બધી ક્લેરિટી આવે. પછી આવે છે દમ એટલે શું? તો કે આત્મસંયમ, બરાબર. આત્મસંયમ તો જનરલી પ્રભુપાદજી કહે છે કે મનુષ્ય જીવનની અંદર ખાસ તો આત્મસંયમ ક્યારે જરૂર પડે? જાતીય જીવનમાં આત્મસંયમ બહુ જરૂર પડે, કે આપણે સંયમ રાખવો પડે. આધ્યાત્મિક જીવનમાં તો જ આપણે ધીમે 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 આગળ વધી શકીએ, બરાબર. આપણી ઇન્દ્રિયોને આપણે યોગ્ય જગ્યાએ વાપરવાની છે, બરાબર. અને આ પણ કોને લાગુ પડે? આ લાગુ પડશે ગૃહસ્થાશ્રમ વાળાને, બરાબર. પછી આવે છે યજ્ઞ એ તો ક્લિયરલી ગૃહસ્થો માટે છે. શું કામ? કારણ કે બાકીના 3 આશ્રમ મેં હમણાં કીધું એમ કે ડિપેન્ડેબલ છે, બરાબર. એમની પાસે ધન નથી, બરાબર. એ જનરલી ડિપેન્ડ છે ગૃહસ્થાશ્રમમાં. તો એ યજ્ઞ એના માટે છે. પણ કળિયુગની અંદર આપણે જોયું તો કે યજ્ઞ છે એ તો કળિયુગની અંદર ગૃહસ્થો માટે પણ શક્ય નથી, બરાબર. જે ત્યારે યજ્ઞ થતો, બરાબર, કહેવાય કે ત્રેતાયુગની અંદર, તો અત્યારે યજ્ઞ કરવા બેસો તો પોસિબલ નથી. એક તો અતિશય ખર્ચાળ છે. બાકી કળિયુગની અંદર આપણે યજ્ઞ કરીએ તો પેલી વસ્તુ એ કે શુદ્ધ સમિધ, જેમાં શુદ્ધ ઘી આપણે નાખવાનું હોય. પછી પવિત્ર જગ્યા, શુદ્ધ બ્રાહ્મણો, ચારિત્રથી શુદ્ધ બ્રાહ્મણો જોઈએ, શુદ્ધ ઉચ્ચારણ કરતા હોવા જોઈએ. એવા ક્યાં મળશે અત્યારે આપણને? ઇઝ ઇટ પોસિબલ? ના મળે. એટલે આપણને ચૈતન્ય મહાપ્રભુજી કીધું, બરાબર. અને બીજું ભગવાન પણ કહે છે. શું કહે છે? અત્યારે આપણે કયો યજ્ઞ કરી શકીએ કળિયુગની અંદર? હરે કૃષ્ણ. કોણ કહે છે? હરે કૃષ્ણ પ્રભુ, જપ યજ્ઞ. આપણે રોજ કરીએ છીએ. આપણે રોજ એક યજ્ઞ કરીએ છીએ બધા ભેગા મળીને. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે હરે કૃષ્ણ, કૃષ્ણ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સોયની માતાજી. તો જપ યજ્ઞ, બરાબર. ભગવાન પોતે કે છે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી, કે યજ્ઞોની અંદર હું જપ યજ્ઞ છું. તો બીજા કોઈ યજ્ઞ કદાચ નથી થતા, ઇટ્સ ઓકે, જપ કરો, બરાબર. રાજુ, તો આપણે, અને આ જપ યજ્ઞ કેવો છે? રાજુ, બધા કરી શકે. બાળક પણ કરી શકે, બરાબર. તમે હાલતા ચાલતા કરી શકો, જોબ પર હોય ત્યારે કરી શકો. સ્પેશિયલ સમય કાઢો બ્રાહ્મ મુહૂર્તમાં તો બેટર. એકાગ્ર થઈને જપ કરીએ એનું કંઈક મહત્વ, બરાબર. એની જે ફિલિંગ જ કંઈક અલગ છે. પણ નથી થતો, ઇટ્સ ઓકે, તમે ચાલતા ચાલતા કરો, બરાબર. શરૂઆત કરો, બરાબર. તો અત્યારે આ યજ્ઞ આપણે પોસિબલ છે. ભગવાન પોતે કહે છે, હું નથી કહેતો. ભગવાન કહે છે કે ભાઈ આ યજ્ઞ જ પોસિબલ થાય, બીજા બાકીના યજ્ઞ પોસિબલ ના થાય. બરાબર. કારણ કે એના માટે આપણી પણ એટલી પવિત્રતા નથી. કારણ કે યજ્ઞ કરીએ તો આપણે મંત્રો ઉચ્ચારણ કરવા પડે. આપણને કોને આવડે છે મંત્ર ઉચ્ચારણ, બરાબર. પછી કે છે સ્વાધ્યાય. આ હું જે બોલું છું ઘણા સ્લાઇડમાં સામે નથી, પણ એકચ્યુઅલી શ્લોકમાં બધા છે, એટલે હું બધા કવર કરું છું. સ્વાધ્યાય તો ભગવદ્ ગીતામાં આપણે મન લગાડીએ છીએ, આપણે વાંચીએ, શ્રવણ કરીએ, મનન કરીએ, બીજાને આપણે બુક ગિફ્ટ કરીએ ને એને વાંચવા માટે પ્રેરણા આપીએ, એ જ સ્વાધ્યાય છે. સ્વાધ્યાય એટલે શું? પઠન કરવું. એટલે હું તમને શું કામ વારંવાર કહું છું, તમે પ્લીઝ બુક લો, થોડું વાંચો, બરાબર. હું તમને એમ કહું, તમને ખબર પડે કે ના પડે, પણ તમે વાંચો. આપણે કોલેજમાં ભણતા હતા, બરાબર. ઘણા બધાને ખબર હશે, બરાબર. ફર્સ્ટ યરમાં એન્ટર થાય, ઘણા બધા સબ્જેક્ટ એવા હોય, કઈ ખબર ના પડે, કઈ ટપો ના પડે, પણ વાંચવા પડે. એક્ઝામ આવે કેમ આપણે દિવસ રાત બેસીને વાંચીએ છીએ. પછી ધીમે ધીમે ખબર પડી જાય છે કે શું કહેવા માંગે છે. સેમ ભગવદ્ ગીતા પહેલી વાર વાંચો એટલું કદાચ ન સમજાય, બીજી વાર વાંચો, ત્રીજી વાર વાંચો, સમજાશે, બરાબર. બીજું તમને કઈ ડાઉટ હોય તો તમે ત્યાં અંડરલાઈન કરો, બરાબર. તમે મને ડાયરેક્ટ મેસેજ કરી શકો, મને કોલ કરી શકો, બરાબર. જો મારાથી સોલ્યુશન થાય તો હું કરીશ, નહીતર આપણા સિનિયર છે એમને આપણે પૂછી શકીએ. પછી આપણે ભક્તિ વૃક્ષામાં તમે આવો અને તમને એવું લાગે કે નહીં, મને આનો કંઈક અલગ મિનિંગ, મને આવું લાગે છે કે મારા મતે આ થાય, તો આપણે ત્યાં એ પણ ચર્ચા કરી શકીએ. એનો એ પણ ફાયદો છે ભક્તિ વૃક્ષામાં. કારણ કે આ સ્વાધ્યાય છે દૈવી ગુણ છે ને, ભગવાને આ દૈવી ગુણમાં મૂકેલું છે. તો બુક કઈ રીતના વાંચવાની? શબ્દ વાંચો, કવર ટુ કવર વાંચો. મારી તમને બધાને વિનંતી છે. બાકી ડેડિકેટેડ સ્વાધ્યાય, બરાબર,
ડેડિકેટેડ પ્રભુપાદજી બુકમાં લખે છે ભાવાર્થમાં કે ડેડિકેટેડ સ્વાધ્યાય કોણ કરી શકે, તો જે બ્રહ્મચાર્ય શ્રમમાં છે એ કરી શકે, બરાબર. જે બ્રહ્મચારી છે એ કરી શકે, બરાબર. એને કેવું હોય, સવારથી ઉઠીને ભોગ ને બધું લગાડીને સાધના કરીને પછી લોકો કન્ટિન્યુઅસ રીડિંગ કરતા હોય, બરાબર, સવારથી લઈને રાત સુધી. પણ આપણે તો જવાબદારી એવો છે આપણી માથે, તો આપણે એટલો બધો સમય ના આપી શકીએ, પણ એટલીસ્ટ થોડો સમય આપીએ, બરાબર. એકાદશી ઉપર આપણે એક ચેપ્ટર આખું વાંચી નાખીએ, અથવા તો બરાબર રોજ આપણે એક શ્લોક અને એક ભાવાર્થ વાંચી શકીએ. એટલું ના થાય તો આપણે રોજ એક પેજ વાંચીએ, બરાબર. અને હું એમ કહું કે એક લીટી વાંચીને સુઈ જાવ તમે એટલીસ્ટ, બરાબર. કારણ કે ભગવાનના દિવ્ય શબ્દો છે ને, ધીમે ધીમે તમને અંતસ્ફૂર્ણા થશે જ કે મારે વાંચવું છે, બરાબર. વાંચવાનું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તમે લેવલ 2 માં આવશો, બરાબર, એમાં કહેવાય કે અમારો સ્કોર કાર્ડ બને છે, સાધના ચાર્ટ. તો એની અંદર વાંચવાના માર્ક હોય છે, તમે કેટલું વાંચેલા છો, 20 મિનિટ, 30 મિનિટ, 50 મિનિટ. વાંચવાથી શું થાય, આપણો સંબંધ બંધાશે ભગવાન સાથે. બરાબર. મેં તમને હમણાં વાત કરી, ખબર ના પડે તો વાંચો. ઇવન તમે અંધારામાં જાઓ અને કદાચ લાઈવ વાયર તમે પકડી લો, તમને કરંટ લાગે, બરાબર. નાનું બાળક છે, અંધારામાં મીણબત્તી પકડી લે તો એને દાજી જ જવાય. આ સેમ વ્યવસ્થા એવી, તમને ખબર પડે, તમને બુદ્ધિમાં સમજાય કે ના સમજાય, મગજમાં બેસે કે ના બેસે, તમને કરંટ લાગવાનો જ છે આને. પણ થોડું રિપીટ કરતા જાઓ એટલે તમને કરંટ લાગશે, બરાબર. એક વખત શ્રીલા પ્રભુપાદજી પ્લેનમાં હતા અને એની પોતાની બુક વાંચતા હતા, બરાબર, ભગવદ્ ગીતા. તો કોઈક પૂછ્યું, ભાઈ આ તો તમારી પોતાની લખેલી બુક છે, તમે કેમ રીડ કરો છો? તો પ્રભુપાદજી કહે છે કે ભાઈ આ બુક મેં નથી લખેલી, કે આના એક એક શબ્દ છે ને એ ભગવાન શ્રી કૃષ્ણએ ડિક્ટેટ કરેલા છે, કે મારા ખંભા ઉપર હાથ મૂકીને કે મને લખાવેલી છે. તમે વિચાર કરો, બુકની અંદર કેટલી તાકાત છે. તો આપણે વાંચવી જોઈએ, કારણ કે એને છેલ્લા શ્વાસ સુધી મહેનત કરીને આપણા માટે બુક લખેલી છે. પછીનો ગુણ આવે છે તપ. તો તપ મનથી તપ થાય, વચનથી તપ થાય અને કર્મથી તપ થાય. મનથી તપ કરવું એટલે સંયમ રાખવો, મનમાં હમણાં આપણે જો સંયમ રાખવો, મનને ભગવાનમાં લગાડવું. વાણીથી તો કે વાણીમાં સંયમ રાખવો, ભગવાનનું કીર્તન કરવું, સારા શબ્દો બોલવાના, બરાબર. પછી કર્મમાં સંયમ રાખવાનો, બરાબર, ભગવાન માટે કર્મ કરવું. તો આ રીતના 3 પ્રકારે આપણે તપ કરીએ. તપ પણ આગળ આવશે ડિટેલમાં, એટલે અત્યારે હું બહુ ડિટેલ નથી લેતો, બરાબર. એકાદશીમાં આપણે શું કરીએ? શરીરનું તપ કરીએ, આખો દિવસ ઉપવાસ કરીએ, પછી એ દિવસે મેક્સિમમ જપ કરીએ, બરાબર. મને ઘણા બધા મેસેજ આવે કે આ વખતે 64 જપ થઈ ગયા, આ વખતે 32 માળા. અમારા દિશા માતાજી બધાનું ફોલો અપ લે, બરાબર. અને એમ કે ભાઈ નહીં કરો 25 થયા હોય તો તરત એમ કે નહીં કે 32 થઈ જશે, કરો 32 થઈ જશે. શું કામ કે? કારણ કે શરીરથી તમે તપ કરેલું છે અને સાથે સાથે તમે જપ કરો છો, તો શરીર અને વાણીનું તપ થઈ ગયું. તો તમારે મનને થોડું ઈઝી પડશે તપમાં. બાકી તમે એમ વિચારો કે ના મારે તો સ્પેશિયલી મનથી તપ કરવું છે, તો એ બહુ ડિફિકલ્ટ થઈ જશે. શરીર અને વાણીનું તપ કરશો એટલે મનનું તપ છે બહુ ઈઝી થાય. તમે એકાદશીના દિવસે જપ કરેલા હશે, બારસના દિવસે મોર્નિંગમાં તમારી જે જપની ક્વોલિટી એકદમ સુંદર હશે, એકદમ જોરદાર હશે. શું કામ? કારણ કે તપ છે એ હેલ્પ કરે છે, બરાબર. પછીનો દેવી ગુણની અંદર આવે છે આર્જવમ. આર્જવમ એટલે કે સરળતા. સરળતા, બરાબર. સરળતા ચારેય આશ્રમમાં જરૂરી છે, બરાબર. સાદા અને સરળ, જેવું બહારથી દેખાય છે એવું જ અંદર. ડુપ્લિકેસી નહીં, બરાબર. ડુપ્લિસિટી નહીં કે ભાઈ અંદર કઈક છે બહાર કઈક છે. અત્યારના જમાનામાં તો કેવું કે ભાઈ સાદો સીધો માણસ હોય એ કહેવાય કે પેલા કપાઈ જાય, પર સીધું ઝાડ પેલા કપાય, એવું નથી કેતા. નહીં, પણ ભગવાન કે છે કે સરળતા હોવી જોઈએ. મન, વાણી અને વર્તન, બરાબર, એમાં આપણો ફરક ના હોવો જોઈએ. મનની અંદર કઈક બીજું છે, વાણીમાં બીજું કઈક છે, વર્તન આપણે બીજું કઈક કરીએ છીએ, તો ના ચાલે. હું તમને બધાને એમ કહું જપ કરો, જપ કરો, જપ કરો, ભગવાનને ભોગ લગાવો, અને હું પોતે ભોગ ના લગાવતો હોય તો એ મારી સરળતા ના કહેવાય. મારે પેલા મારાથી મારે શરૂઆત કરવી જોઈએ, અને હું તમને એડવાઇસ આપું તો એ બેટર છે, બરાબર. એટલે મન, વાણી અને વર્તનમાં ફરક ના હોવો જોઈએ, બરાબર. એનો મતલબ એવો પણ ના થાય કોઈને આપણે ખોટું લાગીએ એવું કહી દઈએ, પણ અંદરથી અને બહારથી આપણે સેમ હોવા જોઈએ. પછી આવે છે અહિંસા. અહિંસા વિશે આપણે એક જાણી ગયા હતા આગળ પણ, કે અહિંસા એટલે કોઈને ભગવદ્ ગીતાનું જ્ઞાન, તમને પોતાને જ્ઞાન છે, તમે કોઈને એના માટે એન્કરેજ ના કરો ને, એ પણ એક હિંસા છે, બરાબર. અહીંયા અહિંસા વિશેની વાત થઈ છે. અહીંયા શું છે કે કોઈ જીવની કહેવાય પ્રગતિશીલ જે જીવન છે એને તમે રોકો, એને હિંસા કહેવાય. તમને એમ થાય કે મારા પગ નીચે 2-4 કીડી આવી ગઈ મરી ગઈ, શું ફરક પડે? આપણે પેલા ચર્ચા થઈ ગઈ, એ તો એનું કર્મ છે ને મારું કર્મ તો નહીં. એ બધી ભોગ યોનિઓ છે, બરાબર. કીડી
ના યોનિઓમાં એ જે કઈ આત્મા ગઈ છે એને એમાં ભોગ કરવાનું, મતલબ એને ભોગવવાનું હતું. વચ્ચેથી મરી ગઈ તો એને તમે કહેવાય પાછળ ઠેલવી દીધું, એને ફરીથી એમાં આવવું પડશે, ફરીથી જન્મ લેવો પડશે, ફરીથી ભોગવવું પડશે. તો એનું આપણને પાપ લાગે, કારણ કે આપણે એને પાછળ લઈ ગયા. કારણ કે બધી ભોગ યોનિઓ છે, બરાબર. એની અંદર કેવું હોય, કર્મ પૂરા થાય, બરાબર, એટલે પાછો મનુષ્ય દેહ મળી જાય, બરાબર. પાછા અહીંયા આવીને પછી જો કહેવાય કે બુદ્ધિ ચાલે કે ભગવદ્ ગીતા વાંચવાની છે, તો કહેવાય કે આપણી આગળ ગતિ થાય, નહીતર ફરીથી, બરાબર, ભોગ યોનિઓમાં જાય. ઇવન દેવોની યોની પણ ભોગ યોની છે, બરાબર. બહુ પુણ્ય કર્મ કરો તો દેવની યોનિમાં જાઓ, સ્વર્ગલોકની અંદર. ત્યાં પુણ્ય કર્મ પૂરા થાય એટલે પાછા અહીંયા. કારણ કે મનુષ્ય યોની સિવાય બીજી બાકીની બધી જ જે યોનિઓ છે એની અંદર તમે કર્મ બાંધી પણ નથી શકતા અને કર્મ બાળી પણ નથી શકતા. એટલે આપણને મનુષ્ય દેહનું ઇમ્પોર્ટન્ટ ખબર પડવી જોઈએ, અને મનુષ્ય દેહનો જે ઉદ્દેશ્ય છે એ આપણે ખબર પડવો જ જોઈએ, નહીતર બીજો ચાન્સ તો હવે ક્યારે મળે, કોને ખબર, બરાબર. એટલે અહિંસા એટલે અહીંયા બીજો એક અર્થ એ પણ છે કે માત્ર ઇન્દ્રિય તૃપ્તિ માટે આપણે પશુનો વધ કરીએ છીએ એ ના થવું જોઈએ. એ હિંસા જે આપણે કરીએ છીએ એ ના કરવી જોઈએ. આપણી પાસે અનાજ, ફળ, દૂધ વિપુલ પ્રમાણમાં છે, ભંડાર છે આપણે તો, બરાબર. કારણ કે ઇમરજન્સી કન્ડિશનમાં કોઈ વિકલ્પ ના રહેતો હોય ત્યારે પણ વેદોની અંદર લખેલું છે પશુવધ, પણ યજ્ઞ અર્પણ કરીને. અને એમાં ક્લિયરલી કહે છે કે એને બહાર લઈ જઈને એની ચીખ ના સંભળાય એ રીતના એનો વધ કરી, અને એની પાસે તમારે કેવું પડે કે ભાઈ હું તને મારું છું અને આવતો જે મારો નેક્સ્ટ બર્થ થાય, બરાબર, એમાં તું મને મારી શકે છે, બરાબર. આ રીતના વેદોમાં આટલું ક્લિયરલી લખેલું છે પશુવધ, બરાબર, આ રીતના. તો આ રીતના, પણ ઇટ્સ એન ઇમરજન્સી કન્ડિશન, બાકી ના કરવું જોઈએ, બરાબર. પછી સત્યમ કરીને ગુણ છે. સત્યમ એટલે સત્ય એટલે અત્યારે તો આ બહુ અઘરો ગુણ છે કળિયુગની અંદર, બરાબર. જનરલી કેવું હોય કે સ્વાર્થ ખાતર જે સત્ય છે એને વિકૃત ના કરવું જોઈએ, અથવા એને કહેવાય કે મારી મચોડીને કહેવાય કે પેશ ના કરવું જોઈએ. તમે ભગવદ્ ગીતા ઉપર જો ઘણા બધા ભાષ્ય લખેલા છે, કેટલાય બધાની ભગવદ્ ગીતા છે બજારની અંદર, 5-7 હજાર જેટલી કોપીઓ અલગ અલગ પોતાના બરાબર ઈચ્છા મુજબ લખે છે, પણ બધા ખોટું અર્થઘટન કરે. ઘણાએ તો કૃષ્ણજીની જ બાદબાકી કરી નાખી છે, બરાબર. તો એ કહેવાય સત્ય ના કહેવાય એ ગુણ, તો બરાબર એ દેવી ગુણ નથી, બરાબર. તો હાજર જવાબી આપણે થઈ જાય એ સારું છે, બરાબર. સત્ય બોલવું એટલે કે જેમ ફાવે એમ મોઢે ચોપડી દેવું, બરાબર. પણ એનો મતલબ એવો નહીં કે કોઈને દુઃખ લાગે એવું આપણે બોલવું, બરાબર, કોઈને પણ આપણે આપણા સ્વાર્થ માટે એનું ભળતું આપણે એને બોલીએ એ વસ્તુ ખોટી. તો આપણી પર્સનાલિટી ડેવલપ કઈ રીતના થાય? આપણે સત્ય બોલીએ તો પર્સનાલિટી આપણી ડેવલપ થાય, નહીતર આપણી થાય. સત્ય છે એ ગુણ બહુ જરૂરી છે. પછીનો ગુણ છે અક્રોધ. અક્રોધ એટલે ગુસ્સાને રોકવું, બરાબર. કેવી પરિસ્થિતિમાં કે તમને કોઈ પણ ઉશ્કેરે એ સમયે પણ આપણે ગુસ્સાને રોકવો જોઈએ, બરાબર. ગમે તેટલા ઉકસાવે. આપણે આગળ એક એક્ઝામ્પલ જોયું હતું કે ગમે એટલા એક ભક્તને કહેવાય ઉકસાવે અભક્ત માણસ, છતાં એ ક્રોધને રોકી રાખે છે. કોણ છે એ? હરે કૃષ્ણ. કોણ હતું એ? લલિત કુમાર વેદ પ્રભુ, બોલો બોલો. અચ્છા, મનીષા માતાજી પણ છે, પૂનમ માતાજી પણ છે. લલિત કુમાર વેદ પ્રભુ ને ખ્યાલ જ છે, બોલો તમે. ચાલો, લલિત કુમાર વેદ પ્રભુ. હરિદાસ ઠાકુર. હરિદાસ ઠાકુરજી. અને અભક્ત કોણ હતા? રામચંદ્ર ખાન એને હેરાન કરતા. રામચંદ્ર ખાન. બહુ ઈર્ષા હતી એને, આપણે જોયું હતું ને, બહુ ઈર્ષા હતી. કારણ કે 192 માળા કરતા અને બધા માણસોના પ્રિય હતા, બધા દર્શને જ હતા. એટલે ઓલાને એમ હતું કે ભાઈ આ બરાબર ખોટો છે, એમ આને તો હું ફસાવું, એમ ગણિકાને મોકલે છે. જો ને આપણી કથા લીધી હતી. તો ગુસ્સાને કંટ્રોલ કરે, બરાબર. આટલું બધું થયું છતાં એને એવું નહોતું કીધું હું તને શાપ આપી દઉં. તારે તો આપી શકે, 192 માળા કરતા ભગવાનના શાશ્વત ભક્ત હતા. એ બોલે તો ભગવાનને કરવું જ પડે, કારણ કે ભગવાન તો ભક્તના દાસ થઈ જાય. આપણે વાત થઈ હતી ભક્તિ કેમ નથી આપતા ભગવાન, કારણ કે ભગવાન બંધાઈ જાય છે. ભક્તને કહેવાય કે ભક્તની જે કઈ ઈચ્છામાં ઈચ્છા, બરાબર. ભગવાનના સુખમાં ભગવાન સુખી, ભગવાનના દુઃખમાં ભગવાન દુઃખી. પણ છતાંય ભગવાનના ભક્તો ક્યારે આવું નથી કરતા. આપણે અમરીશ મહારાજનું પણ જોયું હતું એક્ઝામ્પલ, બરાબર. તો સહનશીલ, આપણે સહનશીલ થવું જોઈએ. અને કારણ કે ક્રોધથી છે ને આપણું શરીર છે એ આપણું પ્રદૂષિત થાય, મન પણ આપણું પ્રદૂષિત થાય. અને ક્રોધ આપણને ખબર છે બધા પાપનું મૂળ છે, ક્રોધ છે. ભગવાને કીધું હતું, અર્જુનજીએ પ્રશ્ન પૂછ્યો હતો કે ભગવાન પાપ કર્મ કરવા નથી છતાં બધા પાપ કર્મમાં કેમ પ્રેરાઈ જાય છે? તો ભગવાન કહે છે કે ભાઈ રજોગુણ દ્વારા જે પ્રવૃત્ત થયેલું જે કામ છે એના કારણે, અને કામના કારણે ક્રોધ થાય છે, બરાબર. કારણ કે ક્રોધ છે એ તમો ગુણ તથા કામનો વિકાર છે, આપણે જોયું હતું. પછીનો ગુણ છે ત્યાગ,
બરાબર. ત્યાગ એટલે શું? બધું છોડી દેવું. બધું છોડીને થઈ જાય સાધુ ને નીકળી પડીએ. બરાબર. એવું નથી. છોડો ઘર બાર ચલો હરિદ્વાર, એવું નથી. બરાબર. પણ તમારી પાસે જે કઈ વસ્તુ છે, બરાબર, એ તમે કૃષ્ણજીની સેવામાં વાપરો. બરાબર. સૌથી મોટામાં મોટી વસ્તુ તમારી પાસે છે શું છે? બરાબર, કે જેનો કહેવાય કે તમને બીજી વાર મળવાની જ નથી. કદાચ તમે લાખો કરોડો રૂપિયા આપો તો પણ ફરીથી ના મળે. સૌથી મોટી સંપત્તિ છે તમારી પાસે. શું છે? કોણ કહેશે? હરે કૃષ્ણ. મન અને બુદ્ધિ. સમય સમય exact. સમય છે તમારી પાસે. મનુષ્ય અવતાર સમય, હા, બરાબર છે. સમય, એક્ઝેક્ટલી. સમય આપણી પાસે એવી પૂંજી છે કે અત્યારે એક સેકન્ડ જતી રહી એ તમે પાછી નહીં લઈ આવી શકો. કોઈ એમ કે ભાઈ હું 2 કરોડ આપું પાછો એ સમય, ઇમ્પોસિબલ વસ્તુ છે. તો સૌથી મોટી વસ્તુ સમય છે, એ તમે ભગવાનને આપો. તમે તમારી શક્તિ, તમારું શરીર, તમારું ઇન્દ્રિયો, મન, બુદ્ધિ બધું ભગવાનમાં લગાડો. બરાબર. ત્યાગ એટલે પૈસા. બરાબર છે કે તમે ભગવાનનું મંદિર આપણું બને છે, તમે પૈસા થોડા આપી શકો, ડોનેશન આપી શકો, ઇટ્સ ઓકે, ઇટ્સ ફાઇન. સારી વસ્તુ છે. ભગવાન કહે છે ત્યાગ કરવો એ પણ સારું છે. પણ એ ના કરી શકાય તો તમે સમય તો ચોક્કસ આપો. સમય આપવો જ, કારણ કે એ તો મહામૂલી વસ્તુ છે. મનુષ્ય દેહને આપણને મળ્યો છે, આપણને સમય મળ્યો છે, તો એ ભગવાનમાં આપણે નહીં વાપરીએ તો આપણી અધોગતિ થશે. બરાબર. અને તમે બધા અત્યારે જે સમય આપો જ છો, તમે અત્યારે ક્લાસમાં આવો છો, ક્વિઝ એટેન્ડ કરો છો, બરાબર, પછી બુકની આપણે ચર્ચા થાય, આપણે સત્સંગની વાતો થઈ, તમે બધા ઘણા ડિસ્ટ્રીબ્યુશન કરો છો બુકનું, તો આ તમે તમારો સમય આપો જ છો. એટલે આપણે આ ગુણોની અંદર અત્યારે આવીએ છીએ ધીમે ધીમે કરતા. બરાબર. પછીનો ગુણ છે શાંતિ. તો શાંતિ ક્યારે આવે? સુખ અને દુઃખ ની અંદર આપણે સમ રહીએ અને ભગવાન ઉપર આપણને પૂરતો વિશ્વાસ હોય તો જ આપણને શાંતિ આવે. બરાબર. ભક્તિવેદાંત સ્વામીને પૂછ્યું હતું કે આપણે વાત થઈ હતી કે એસી એટલે શું? આગળ એસી છે. ભક્તિવેદાંત સ્વામી કે ઓલવેઝ કુલ, કે ઓલવેઝ કુલ એમ કે છે. બરાબર. મ્યુટ કરી દઉં છું. તો બરાબર, જનરલી ટોપ મોસ્ટ કેમિસ્ટ હતા ભક્તિવેદાંત સ્વામી. એટલે કોઈ એવું નતા કે ફ્રી હતા ને, ટોપ મોસ્ટ એ સમયના કેમિસ્ટ હતા. જવાહરલાલ નહેરુની મેડિસિન એમના મેડિકલ સ્ટોરમાંથી જતી હતી એ સમયે. એટલા મોટા કેમિસ્ટ હતા. બરાબર. છતાં ધીમે ધીમે ભગવાનની ભક્તિમાં લાગી ગયા. પછીનો ગુણ આવે છે અપૈસુનમ, એટલે કે છિંદ્રાવેષણ. તમે બુક વાંચશો એમાં આવશે છિંદ્રાવેષણમાં અરુચિ. એટલે કોઈની નિંદા ના કરવી, કોઈની પંચાત ના કરવી. બરાબર. આપણા બધામાં એક થોડોક અવગુણા છે જ, બધામાં છે, કે બીજાનો ફોલ્ટ આપણે ગોતતા હોઈએ. જો આનામાં જનરલી તમે 10 સારી વસ્તુ કયો ને એક કહેવાય કે બોલવામાં ભૂલ થાય એટલે આપણે તરત પકડી લઈએ, જોયું ને, આને આવડતું નથી. બરાબર. એટલે આપણે ફોલ્ટ શોધતા હોય. બરાબર. જનરલી અત્યારે એવું કહેવાય કે ભાઈ કોકનો ફોલ્ટ ગોતે તો બહુ સારું કહેવાય, પણ દર વખતે નહીં. એમ ક્યારેક બરાબર, ઇટ્સ ઓકે. પણ તમે વારંવાર કોઈનામાં દોષ જ ગોતતા હોય, તમારું સ્પેશિયલ આ જ કામ થઈ ગયું હોય, તો તમને આગળ વધવામાં બહુ તકલીફ પડે. બરાબર. એટલે એમાંથી આપણે બહાર નીકળવું જોઈએ. બરાબર. પછી દયા. દયા તો હોવી જ જોઈએ ભગવાનના ભક્તોને. કરુણા, અર્જુનજીને કેટલી કરુણા છે, તો આપણને પણ દયા હોવી જોઈએ. કારણ કે બધાની અંદર જે આત્મા છે, બરાબર, એ ભગવાનના બાળકો છે. તો સેમ આપણે બધા ભાઈ બહેન છે, તો આપણે બીજા પ્રત્યે દયા હોવી જ જોઈએ. નિર્લોભીપણું. નિર્લોભીપણું ક્યારે આવે? ભગવાનમાં વિશ્વાસ આવે કે ભગવાન કે છે 9મા અધ્યાયની અંદર, બરાબર, LIC શ્લોકમાં, કે ભાઈ તારી પાસે છે એનું હું રક્ષણ કરીશ ને તારી જરૂરિયાતને હું પૂરી પાડીશ, તો નિર્લોભીપણું આવે. આપણે એમ થાય કે ના હું જ છું, તો આપણે લોભ આવે. બરાબર. પછી સૌમ્યતા. સૌમ્યતા એટલે પોલાઇટનેસ, એકદમ વિનમ્ર. બરાબર. ભગવાનમાં વિશ્વાસ, ભગવાનના ભક્તોમાં વિનમ્રતા હોય. પછી લજ્જા કરીને એક ગુણ છે. લજ્જા એટલે કે ભાઈ ખરાબ કામ આપણે કરીએ એમાં આપણને લજ્જા આવવી જોઈએ. પશુને ના લાગુ પડે પણ આપણને લાગુ પડવું જોઈએ, પ્રભુપાદજી કહે છે. પછી નિશ્ચય. નિશ્ચય નામનો ગુણ છે કે તમે બધા 18 દિવસનો આ નિશ્ચય લીધો અને અત્યારે 16મા દિવસે આજે તમે 65% મારી સાથે છો, તો તમારો નિશ્ચય છે. બરાબર. આ જે ક્વોલિટી છે એ તમારામાં છે, નિશ્ચય નામની ક્વોલિટી. પછી તેજ નામનો ગુણ આવે છે. તેજ તો કેવાય ક્ષત્રિયો માટે તેજ છે એ બતાવવું જરૂરી છે. કારણ કે ક્ષત્રિયોને નિર્બળનું રક્ષણ કરવું જોઈએ. બરાબર. એને નિર્બળનું રક્ષણ કરવાનું હોય એટલે એનામાં તેજ નામનો ગુણ હોય એ બરાબર છે. અત્યારે આપણે સૈનિકો છે, આપણે સરહદ ઉપર, પછી આપણી પોલીસ ફોર્સ છે, બરાબર, તો એની અંદર તેજ હોવું જોઈએ. ત્યાં એમ કહેવાય અહિંસાનો એ ડોળ કરે. સૈનિકો આપણા બોર્ડર ઉપર જઈને એમ કે ભાઈ અહિંસા, અમે તો કોઈને મારીએ નહીં, ચાલશે? ના ચાલે. પ્રભુપાદજી ક્લિયરલી કહે છે કે જ્યાં હિંસાની જરૂર છે ત્યાં છે જ, નહીતર સારા માણસો કોઈ સમાજમાં જીવી જ ના શકે. બરાબર. જે આપણા કહેવાય પોલીસ તંત્ર છે બધા પ્રત્યે અહિંસા કરે,
આપણી બેની દીકરીઓ છે રોડ ઉપર નીકળી ના શકે. તો જ્યાં જરૂરી છે ત્યાં તેજ નામનો ગુણ પર કહેવાય જરૂરી છે. પણ નજીવા નાના અપરાધો હોય એ માફ પણ કરવા જોઈએ. એટલે આગળનો સમા નામનો ગુણ ભગવાન કહે છે કે સમા, નાના દોષો છે એ માફ કરવા જોઈએ. પણ આપણે શું કરીએ અત્યારે, નાનો એવો દોષ હોય તો આપણે તેને મેગ્નિફાઈંગ કરીને મોટો કરીએ, આટલો મોટો કરીને બતાવીએ. આ ના કરવું જોઈએ. પહેલી વાર કરેલી નાની એવી ભૂલને માફ કરવી જોઈએ, પછી ભૂલથી થયેલી ભૂલ હોય એને માફ કરવી જોઈએ, અને બીજું કે એના આગળના ઘણા બધા સારો રેકોર્ડ હોય, સારા કર્મો હોય, પણ નાની એવી ભૂલ થઈ છે માફ કરવી જોઈએ. પ્રભુપાદજી કહે છે. પછી શૌચમ, શૌચમ એટલે સ્વચ્છતા, સ્વચ્છતા અને બીજું પવિત્રતા. તો શરીરની પવિત્રતા હોય, મનની પવિત્રતા હોય, અને બીજું આચરણની અંદર પવિત્રતા હોય. શરીરની પવિત્રતા ક્યાંથી થાય? નાહવાથી થાય. બરાબર, તમને ખબર છે કે આપણે ખૂબ થાકી ગયા હોય અથવા ક્યાંકથી ફરીને આવ્યા ને ગરમ પાણીથી આવીને ઘરે આવીને નાહી લઈએ, આપણે એમ લાગે હાય હવે મને શાંતિ મળી. કારણ કે શરીરની સ્વચ્છતા બહુ જરૂરી છે. શંકર સંપ્રદાય એટલે શંકરાચાર્યનો જે સંપ્રદાય છે, શંકરાચાર્ય ખૂબ સ્ટ્રિક્ટ, ખૂબ કે ભાઈ 3 વખત નાહવાનું, ફરજિયાત નાહવાનું. અને એમાં તો એવું હતું ભાઈ તમે બ્રહ્મચર્ય કહેવાય કે સંન્યાસી ના બનો, સંન્યાસ નો લ્યો તો તમારી આધ્યાત્મિક જીવન તમારું શરૂ જ ના થાય. તો એમ જ કે ભાઈ સંન્યાસી હોય તો બાકી તમે બધા પશુઓ જ છો, એમ ક્લિયરલી. બરાબર, એકદમ સ્ટ્રિક્ટ શંકરાચાર્ય. બરાબર. તો બીજું મન, મનનું જે પવિત્રતા કઈ રીતના આવે? તો આપણે બધા રોજ જપ કરીએ છીએ, ભગવાનની ચર્ચા કરીએ છીએ, ભગવાનની લીલા સાંભળીએ છીએ, સાધના કરીએ, તો આપણું મન ભગવાનમાં લાગે તો મનની પવિત્રતા આવે. ને ત્રીજું આપણું આચરણની પવિત્રતા. આચરણની પવિત્રતા એટલે નીતિ નિયમોને આપણે ફોલો કરીએ. આપણે વૈદિક ભક્તિમાં જે નિયમો કીધા છે, પછી ભગવાન આપણને કર્મયોગ આખો કીધો, બરાબર, તો એ ફોલો કરીએ તો આપણા આચરણની અંદર પવિત્રતા આવે. બરાબર. બાકી આપણે કાળા બજાર કરીએ તો એ આપણું આચરણ છે પવિત્ર કહેવાય નહીં. બરાબર. પછીનો ગુણ આવે ઈર્ષા ન કરવી, અદ્રોહ નામનો ગુણ છે. બરાબર, આપણે જોયું હતું ઈર્ષા ના કરવી એવું ભગવાન અર્જુનજીને સર્ટિફિકેટ આપે છે. શું કે છે ત્યાં? હરે કૃષ્ણ, કયો શબ્દ વાપરે છે? હા, લલિત કુમાર વેદ પ્રભુ બોલો. અનસૂય વે, અનસૂય વે. ભગવાન કે છે તું કે મારી અર્જુન ઈર્ષા નથી કરતો એટલે તું મારી ઈર્ષા નથી કરતો એટલે હું તને જ્ઞાન આપું છું. તો આપણે પણ ભગવાનની ઈર્ષા કરવી ના જોઈએ, તો જ આ જ્ઞાન આપણે સમજી શકીશું. ભગવાન અર્જુનજીને એમ પણ કે છે કે તું મારો ભક્ત છે, તું મારો મિત્ર છે, એટલે તું આ જ્ઞાન સમજી શકીશ. તો આપણે ઇનડાયરેક્ટલી સમજી જવું જોઈએ કે આપણે ભગવાનના ભક્ત અને મિત્ર બનીશું તો જ ભગવદ્ ગીતા સમજાવવાની છે. બાકી કોઈ એમ કે હું વાંચી જાઉં, હું આની અંદર પારંગત બનું, શક્ય જ નથી. તમારે ભગવાનના ભક્ત થવું જ પડશે, તો જ તમે આનો સાચો મિનિંગ છે એ પકડી શકશો. બરાબર. પછીનો ગુણ છે માનની ઈચ્છાથી મુક્તિ. રિંગ તમને એમ થાય કરીને કે ભાઈ પછી ઉપાડતા નથી. હરે કૃષ્ણ. ઓકે, તો તમને એમ થાય કે માનની ઈચ્છાથી મુક્તિ, પણ આ ગુણ આપણા બધાની અંદર સુષુપ્ત અવસ્થામાં છે જ. તમને બધાને, ને મને એવું હોય કે થોડુંક ક્યાંક માન મળે તો સારું. બરાબર. ભગવાન એમ કે છે કે ભાઈ આ દેવી ગુણ નથી, માનની ઈચ્છાથી મુક્ત થવું પડે. બરાબર. ઘણી વખત નાનામાં નાનો માણસ હોય પણ એ માનની ઈચ્છા વગર કોઈ કામ કરતો હોય ને તો એનામાં દેવી ગુણો છે એમ કહેવાય છે. તો ભગવાન શું કહે છે? ભવંતી સંપદમ દેવીમ અભિજાતસ્ય ભારત. કે આ બધા જે ગુણો છે એ દેવતુલ્ય ગુણો છે. બરાબર. એ જનરલી જે પુરુષોમાં જોવા મળે ને દેવતુલ્ય કહેવાય. તો આ બધા ગુણો આપણે વિકસાવવા જોઈએ. હવે ભગવાન બરાબર આગળના શ્લોકમાં કહે છે રાક્ષસી પ્રકૃતિ, આસુરી ગુણો. બરાબર. તો ભગવાનમાં કોઈ શ્રદ્ધા નથી, આત્માના અસ્તિત્વમાં કોઈ વિશ્વાસ નથી. ગૌરવ, ઉગ્રતા, ગુસ્સો, કઠોરતા, ઇગ્નોરન્સ, પ્રખ્યાત થવાની ઈચ્છા, અન્ય લોકો પાસેથી આદરની માંગ, શાસ્ત્રોનું પાલન ના કરવું અને માનવું પણ નહીં. તો આ બધા રાક્ષસી ગુણો છે. શ્લોકની અંદર સૌથી પહેલો ગુણ આવે છે દંભ. દંભ. બરાબર. ભગવાન શરૂઆત ત્યાંથી શું કામ કરે છે? કારણ કે અત્યારે સમાજમાં સૌથી મોટો ગુણ જોવા મળતો હોય આપણા બધાની અંદર, દંભ નામનો ગુણ પેલા જોવા મળે. દંભ એટલે દેખાડો કરવો, શો કરવો. આખો સમાજ અત્યારે આના ઉપર છે, દેખાડો કરવો. ઓલાએ આમ કર્યું, મારે આમ કરવું. ઓલાએ મોટું મકાન બનાવ્યું, મારે મોટું મકાન જોઈએ. એને આ કાર લીધી, મારે કાર જોઈએ. લાઈફસ્ટાઈલ નું તો આપણે બધા કહેવાય દંભ, દેખાડો કરીએ છીએ. અને સૌથી વધારે દંભ ક્યાં દેખાય ખબર છે? લગ્ન પ્રસંગોમાં. એને આ રીતના કર્યું, મારે આ રીતના કરવું છે. બરાબર. નાના માણસો બહુ મુશ્કેલીમાં મુકાઈ જાય દંભમાં, દંભમાં. બરાબર. કારણ કે આપણે કોઈ નીતિ નિયમો પાડતા નથી. બધું મોસ્ટલી બતાવવા માટે આપણું આખું જીવનમાં મોટા ભાગની તકલીફો છે ને આપણે શો ઓફ કરવાથી જ લઈ આવીએ છીએ. બરાબર. તો જનરલી કેવું હોય છે કે જો ભગવાનની ભક્તિ કરો તો આ દંભ નામનો ગુણ છે ધીમે ધીમે નીકળે. શો ઓફ કરવાનું તમે બંધ કરી દો. બરાબર.
અને બીજો દંભ એક કહેવાય એવો છે કે હું બહુ ધાર્મિક છું અને હું તો બહુ આધ્યાત્મિક છું. આ તો સૌથી મોટો દંભ છે. એટલે પ્રભુપાદજી કહે છે કે આવું તો ક્યારે આવો દંભ રાખવો જ નહીં કે હું બહુ મોટો ધાર્મિક છું, મને બહુ બધું જ્ઞાન છે. બરાબર, ઘણાને એવું એક આદર ને પાત્ર ના હોય છતાં કોઈક બીજા આદર કરે ને એવી આકાંક્ષા હોય, આ પણ દંભ છે. બરાબર, પછી બીજો ગુણ આવે છે દેવ કે રાક્ષસી ગુણમાં દર્પ. દર્પ એટલે અભિમાન, ઘમંડ. દર્પ એટલે ઘમંડ અને બાકી અભિમાન એટલે પૈસાનું અભિમાન. તો અત્યારે આપણને અભિમાન હોય કે હું તો બહુ ભણેલો છું, મારી પાસે કેટલા બધા સર્ટિફિકેટ છે, મારા જેવો જ્ઞાની માણસ કોઈ છે જ નહીં, મારી પાસે પૈસા છે એટલા કોઈ પાસે પૈસા જ નથી. બરાબર, આપણું કહેવાય કે જનરલ કે સૌંદર્ય, ઘણાને સૌંદર્ય, હું તો બહુ રૂપવાન છું. આ બધા અભિમાન છે. બરાબર, આજકાલ તો કહેવાય કે આ બધાને એટીટ્યુડ હોય અને એને સારો ગણવામાં આવે, કોઈને આને તો એટીટ્યુડ વાળો માણસ છે, પણ ભગવાન ના પાડે છે. દર્પ છે એ રાક્ષસી ગુણ છે. રાવણને ખૂબ અભિમાન હતું. બરાબર, તમે જોયું એનું શું થયું આગળ. બરાબર ને, તો પછી ક્રોધ નામનો ગુણ છે. ક્રોધ આપણે જોયું આગળ, અક્રોધ જોયું, હવે ક્રોધ જોઈએ. આપણે ઓલરેડી ડિસ્કસ કરી લીધી કે ક્રોધના કારણે શું થાય. પછી આવે કઠોરતા. કઠોરતા નામનો ગુણ છે, રાક્ષસી છે. રફ ભાષામાં વાત કરવી. આજકાલ તો કહેવાય કે એને સારો ગુણ કહેવાય કે એમ કે છે સારું હો ભાઈ, એ તો જેવું એવું ઝાટકી કાઢે સામે વાળાને, મોઢે કહી દે અરે ભાઈ ઓલાની સામે ખોટું લાગે. બરાબર, તમે એને પણ કહેવાય સૌમ્યતાથી કહી શકો. એટલે કઠોરતા એ પણ રાક્ષસી ગુણ છે. પછી અજ્ઞાન. સૌથી કહેવાય કે બધા પાપનું મૂળ હોય ને એ જે અજ્ઞાન નામનો રાક્ષસી ગુણ છે ને એમાં છે. શું કરવું એ ખબર નથી, શું નથી કરવું એ ખબર નથી. બરાબર, તો આ ક્યાંથી મળશે? ભગવદ્ ગીતા વાંચીશું તો જ ખબર પડશે શું કરવું શું નથી કરવું. બુક વાંચશું તો આપણે અજ્ઞાનની બહાર નીકળશું. પૂર્ણ જ્ઞાની માણસો બહુ ઓછા મળે, પણ એટલીસ્ટ આપણે પ્રયત્ન તો કરવો જોઈએ ને. બરાબર, પછી ઘણી વાર છે ને ઘણાને એમ થાય કે ભાઈ મને ઠીક લાગે ને એમ હું કરું, મારે આજે એક માળા કરવી હોય કરું, બાકી અઠવાડિયું હું નહીં કરું. મારે મંદિરે જવું હોય તો જાઓ, નહીં તો નહીં જાવ, શ્રદ્ધા હોય છતાં. બરાબર, તો મને ઈચ્છા પડે તો હું વહેલો ઉઠું, બાકી હું અઠવાડિયું વહેલો નહીં ઉઠું. તો આ શું છે? આ અજ્ઞાન છે. બરાબર, ઘણી વાર તમને એમ થાય કે મને બિલકુલ ખબર નથી પડતી. બરાબર, મને બિલકુલ અજ્ઞાન છે, તો શું? બરાબર, કઈ વાંધો નહીં. એમ અત્યારે તો એવું કહેવાય કે સ્લોગન છે, ઇગ્નોરન્સ ઇઝ બ્લિસ. એમ કે ભાઈ અજ્ઞાન છે વરદાન છે. ભાઈ વરદાન થોડું કહેવાય. તમને ખબર છે કે આગળ રસ્તામાં ખાડો છે અને તમે ચાલ્યા જાઓ અને કહેવાય ખાડામાં પડો તો એ વરદાન કહેવાય. બરાબર, જાણવું પડે, ભગવદ્ ગીતા વાંચવી પડે, જ્ઞાન આપણે લેવું પડે. મનુષ્ય જીવનમાં તો કેટલા બધા ખાડાઓ છે, આપણે શીખવું પડે, આપણે જાણવું પડે. બરાબર, શાસ્ત્રોમાં શંકા કરવી મોટું અજ્ઞાન છે. વાંચવું પડે, શાસ્ત્ર વાંચશો નહીં એની પહેલા તમે શંકા કરશો. બરાબર, તો પેલા શાસ્ત્ર વાંચો પછી જો. બરાબર, તો આ બધા ગુણો છે એ કેવા ગુણો કહેવાય? આ બધા રાક્ષસી ગુણો કહેવાય. અન્ય લોકો પાસેથી આદરની માંગ આપણે જોઈ લીધું, શાસ્ત્રનું પાલન ન કરવું, પ્રખ્યાત થવાની બહુ ઈચ્છા હોય, ઇગ્નોરન્સ, રાક્ષસી ગુણો છે. બરાબર, કોને મદદ કરો છો, કેવી રીતના મદદ કરો છો? બરાબર, બહુ ઇમ્પોર્ટન્ટ છે. ફોરેનમાં અમુક જગ્યાએ મેં 2-3 જગ્યાએ જોયું તો બીવર કહેવાય કે બિયર માટે ડોનેશન માંગે કે ભાઈ મારે બિયર પીવી છે તો મને થોડું દાન કરો. તો ક્યાં દાન કરવું? બહુ જરૂરી છે. આગળ આવશે ચેપ્ટરમાં, બહુ ઇમ્પોર્ટન્ટ છે કેવી પ્રકૃતિ છે તમારી. તો આપણામાં દેવી ગુણોનો વિકાસ કેવી રીતે કરવો અને આપણામાં રાક્ષસને કેવી રીતે હરાવવો, એ આપણે હવે ધીમે ધીમે ભગવાન આપણને કહે છે. અને આ ગુણો આપણે કઈ રીતના વિકસાવવા, ભગવદ્ ગીતા વાંચીશું તો આપણને ખબર પડશે. અને સૌથી મોટી વસ્તુ શું છે? સત્સંગ. આ જે ઉદાહરણ છે તો બહુ ફેમસ છે કે સારા સફરજન સાથે સડેલું સફરજન. મતલબ એક ફ્રૂટનો ટોપલો હોય, બધા સારા ફ્રૂટ હોય, એક ખરાબ ફ્રૂટ વચ્ચે મૂકી દો તમે, બરાબર, બધા ફ્રૂટ બગડી જવાના છે. કચરાની ટોપલીમાં જાસ્મીનનું ફૂલ નાખો, કોઈ મતલબ નથી. ભગવાનને ફૂલ ચડવું જોઈએ. સેમ વે સત્સંગ. બરાબર, તો શું વાંચવું જોઈએ, શું જોવું જોઈએ, ક્યાં સમય આપણે ઇન્વેસ્ટ કરવું જોઈએ, આ બધું બહુ ઇમ્પોર્ટન્ટ છે. તમે ભક્તોનો સત્સંગ કરો તો તમને ખ્યાલ આવશે, નહીતર તમારો મોટા ભાગનો સમય છે સાસ બહુની સિરિયલમાં જશે. બરાબર, બહુ જરૂરી છે. થોડું કડવું લાગશે પણ જરૂરી છે. ડોઝ લેવો જરૂરી છે. ઘણી વખત ડોક્ટર કડવી દવા આપે, ઘણી વખત ડોક્ટરો ઇન્જેક્શન આપે, બહુ દુખે, પણ અલ્ટિમેટલી ફાયદારૂપ હોય છે. એટલા માટે તો આ પણ થોડો કડવો ડોઝ છે, લેવો બહુ જરૂરી છે જીવનમાં. કુશળતા પૂર્વક તમારી સંગત છે ને તમે પસંદ કરો. સંગત, એસોસિએશન, વારંવાર હું કહું છું. બરાબર, આમાં વારંવાર આવે છે સત્સંગ. તમને બધાને વિનંતી છે કે આ જે એસોસિએશન છે આપણું જાળવી રાખવાનું. બરાબર, મેં ચેપ્ટર પહેલા શું કામ કીધું ભક્તિ વૃક્ષાનું? એટલા માટે કે એસોસિએશન એ આપણું ચાલુ રહેવું જોઈએ. મને ઘણા બધાના ફીડબેક આવે
કે ભાઈ 18 દિવસનો અમે કોર્સ કર્યો તો અમારામાં આ પરિવર્તન આવ્યું, આ ફાયદો થયો, ઓલા માતાજી આપણને કહેતા હતા શ્લોક પઠન થયું તો આ ફાયદો થાય, વાઇબ્રેશન આવે આખા ઘરમાં, આપણને પવિત્રતા ફીલ થાય. પણ એસોસિએશન હોય ને તો આ બધું કન્ટિન્યુ રહે. જો એસોસિએશન માંથી આપણે જતા રહ્યા અથવા ભક્તનો સંગ ના કરીએ તો એકલા એકલા આ બધું કરવું અત્યારે કળિયુગની અંદર પોસિબલ નથી. બરાબર, એટલે બહુ જરૂરી છે સંગત પસંદ કરવી. શુદ્ધિકરણની પ્રક્રિયા કઈ રીતના થાય આત્મા આપણે જોયું, બરાબર, ચેતનાની શુદ્ધિ કઈ રીતના થાય, ભક્તિમય સેવાઓ કરીએ, જપ કરીએ, બરાબર, પછી શ્રવણ આપણે બધા કરીએ છીએ શાસ્ત્રો, પ્રસાદનો, બરાબર. આપણે જો અહીંયા બધા ગુરુકુલ છે, આ બધા બાળકો બેઠા છે. આપણે ભારતમાં તો માયાપુરમાં છે, સાલેમમાં છે, મુંબઈમાં છે, વૃંદાવનમાં છે, રશિયામાં તો નગરે નગરે છે. મેં આની પહેલા કીધું રશિયામાં તો આખો જુવાળ છે, કૃષ્ણ ભક્તનો કહેવાય કે જુવાળ ઉમટી પડ્યો છે. ત્યાં તો કોઈ કહેવાય લેક્ચર કે એવું રાખવું હોય તો એને ઓપન જગ્યામાં જ રાખવું પડે, કારણ કે ખબર જ નથી કેટલા માણસો આવશે, એટલો મોટો જુવાળ છે. બરાબર, હજી આપણે અહીંયા હજી ધીમે ધીમે શરૂઆત થઈ છે, કારણ કે આપને ખબર નથી. તો આજે બાળકોને ખાસ તમે શીખવું બહુ જરૂરી છે. એટલી 7 મિનિટ આપણી રીતે નીકળે ને, 24 કલાકમાંથી 7 મિનિટ કાઢીને આપણે એક જપ કરીએ, ભગવાનને થોડો ભોગ આપણે ધરાવે, આપણા માટે જ છે, ભગવાનને ભોગ ધરીને આપણે જ જમવાનું છે, પણ પાપને શુદ્ધિ થઈ જશે એમાંથી, તમારી ચેતનાની ધીમે ધીમે શુદ્ધિ થશે. બરાબર, પ્રભુપાદજી કહે છે કે જે પ્રસાદ છે એમાં મેજિક છે, મેજિક પાવર છે. તમે બાજુનો ફોટો જોવો, બરાબર, ભક્ત છે એમાં જો 32 જાતના પકવાન છે, 2 જાતના તો જ્યુસ છે. તો સવારે 4 વાગે ઉઠી અને ભગવાન માટે આ ભોગ બનવાની બધી તૈયારીઓ થતી હોય. જ્યાં સુધી ભગવાનને ભોગ ના ધરાઈ જાય ત્યાં સુધી બધો સમય એનો એમાં જ ઇન્વેસ્ટ થયો હોય. બરાબર, તો એમાં ચેતનાની શુદ્ધિ થાય. બરાબર, બહુ જરૂરી છે શાસ્ત્રોનું શ્રવણ કરવું, બરાબર, ભગવદ્ ગીતા વાંચવી ખૂબ જરૂરી, તો જ આપણામાં શુદ્ધિકરણ થાય, તો જ આપણે આ રીતના ફાઇટ કરી શકીએ આસુરી ગુણો સાથે, બાકી ફાઇટ કરી શકીએ નહીં. આગળ શું કહે છે, દેવી સંપ્રદ્ધિ મોક્ષાય નિબંધાયા સુરી મતા માં શુચ. ભગવાન કહે છે કે માં શુચ, તું ચિંતા કરીશ નહીં. સંપદમ દેવીમ અભિજાતોસી પાંડવ. પાછું અર્જુનજીને સર્ટિફિકેટ આપે છે. શું સર્ટિફિકેટ આપે છે કે પાંડુ પુત્ર તું ચિંતા કરીશ નહીં, કારણ કે તું દેવી ગુણો સાથે જન્મ્યો છે. વારંવાર ભગવાનને કહે છે. હવે આ વર્ણન આપણે સાંભળ્યું કે દિવ્ય ગુણો મોક્ષને માટે અનુકૂળ છે, આસુર ગુણ છે બંધન આપવા માટે. પાંડુ પુત્ર તું ચિંતા કરીશ નહીં, કારણ કે દેવી ગુણ સાથે જન્મ્યો છે. હવે આટલું વાંચીએ તો આપને ખબર પડી જવી જોઈએ કે આ જ્ઞાન, આ વર્ણન છે એ અર્જુનજી માટે નથી, ઇનડાયરેક્ટલી અર્જુનજી થ્રુ આ જ્ઞાન આપણા માટે છે. અર્જુનજી પ્રશ્ન પૂછે છે, ભગવાન જ્ઞાન આપે છે, બરાબર, તો આ જ્ઞાન છે આપણા માટે છે. ઘણા બધા એમ કે ભાઈ ભગવદ્ ગીતા તો અર્જુનજી માટે હતી, આપણે ક્યાં યુદ્ધ કરવા જવાનું છે. બરાબર, તો આ વર્ણન વાંચીને ચોક્કસ મનમાં આપણને થવું જોઈએ કે મારામાં દેવી ગુણો ધીમે ધીમે ડેવલપ થવા જોઈએ. બરાબર, આસુરી ગુણો મારામાં ધીમે ધીમે ઓછા થવા જોઈએ. બરાબર, હું તમને વિનંતી કરું ફરીથી કે આ ક્લાસ પૂરો થાય ને આ ચેપ્ટરનો ભાવાર્થ તમે જરૂર વાંચજો, બહુ જરૂરી છે. આ દેવી ગુણો તમે બધા વાંચી જશો અને વાંચશો પછી તમને એમ થશે કે ઓહો હોય કે અર્જુનજીમાં આટલા બધા દેવી ગુણો હતા, તમને કહેવાય એના પ્રત્યે કૃતજ્ઞતા થશે, અહોભાવ થશે. બહુ જરૂરી છે. બરાબર, ભગવાનના ભક્તો પ્રત્યે આપણે અહોભાવ થવો તો ભગવદ્ ગીતા સમજવામાં આપણને બહુ ઈઝી પડે. આપણે એમને પ્રાર્થના કરીએ કે આપણે ઈઝીલી સમજાઈ જાય. તો ભગવાન અહીં કે છે કે ભાઈ ઘણા બધા ટેસ્ટ છે, આ બધા ટેસ્ટ છે દેવી અને આસુરી, પણ અર્જુન તું આમાં ઓલરેડી ક્વોલિફાઈડ છે, તારે ટેસ્ટ આપવાની જરૂર નથી. તો હવે ક્વોલિફાઈડ થવામાં કોણ બાકી છે? આપણે બાકી છીએ, હું બાકી છું, તમે બાકી છો. બરાબર, તો આપણે આમાં ક્વોલિફાઈડ થવું જોઈએ. હવે ભક્તિ જીવન ક્યારે શરૂ કરવું? ઘણાને એમ થાય કે ભાઈ થોડા મોટા તો થવા દો, હજી બાળક નાનું છે, તમે અત્યારથી ક્યાં ભગવદ્ ગીતામાં લગાડો છો એને. બરાબર, થોડા મોટા થાય એમ કે પૈસા તો કમાવા દો, પૈસા જ કમાવા પડશે ને, ભણવા દો, પૈસા કમાવા દો, થોડા ભોગ ભોગવી લેવા દો, ગડપણમાં કરશું શાંતિથી. બરાબર, નવરા હોઈશું પછી કરશું હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. કઈ કામ નથી એટલે હવે કરશું. બરાબર, નહીં. પ્રહલાદ મહારાજ કહે છે, શું કહે છે? પ્રહલાદ મહારાજે જન્મ પહેલા જ એના ભક્તિની શરૂઆત કરી દીધી. ધ્રુવ મહારાજે 5 વર્ષને બરાબર શરૂઆત કરી દીધી, જયારે 5 વર્ષના હતા. તો જયારે પ્રહલાદ મહારાજ છે એમના માતાના ગર્ભમાં હતા ને ત્યારે હિરણ્યકશિપુ છે ને તપ કરતા હતા. શેના માટે? અમર થવા માટે તપ કરતા હતા. તો બધા દેવી દેવતાઓ, ઇન્દ્ર અને બધા દેવતાઓ છે બધા આવ્યા ક્યાં? એની માતા પાસે, કે ભાઈ આને માતાને આપણે કે હણી નાખવી પડશે, મારી નાખવી પડશે. કેમ? તો કે ભાઈ આનો જે હિરણ્યકશિપુ આનો ફાધર છે એ આટલો મોટો રાક્ષસ છે, તો એનો પુત્ર આવશે એ તો એના કરતા ચડિયાતો હશે.
તો કેમ અત્યારે જ આપણે આ કહેવાય મારીને કહેવાય કે અહીંયા મામલો પૂરો કરી નાખીએ, બરાબર. કહેવાય કે ન રહેગા બાસ ન બજેગી બાંસુરી, બરાબર. તો એ બધું કરતા હતા ત્યાં જ નારદજી આવે છે કે રોકો કે ઉભા રહો, તમને ખબર નથી કે આમના ગર્ભમાં જે બાળક છે એ તો ભગવાનનો શાશ્વત ભક્ત છે, મોટામાં મોટો ભક્ત થઈને આવવાના છે, 12 મહાજનોમાંના એક મહાજન થઈને આવવાના છે. પછી બધા જાય છે ને બધાને એમ થાય કે આય શાંતિ, ચલો એટલી આ રાક્ષસના ઘોડે ભગવાનના ભક્ત આવે છે તો આપણે ચિંતા જેવું નથી. પછી નારદજી છે માતાને જ્ઞાન આપે છે. શેનું જ્ઞાન આપે છે? ભક્તિ યોગનું જ્ઞાન આપે છે. અને પછી જો પ્રહલાદ મહારાજ છે એ ભક્તિમાં લાગી જાય છે. 5 વર્ષમાં તો પૂર્ણ ભક્તિ કરે છે. સેમ આવો કિસ્સો અભિમન્યુજી ગર્ભમાં હતા તો એને કહેવાય કે ઓલા ચક્રવ્યૂહને તોડવાની એને જે જ્ઞાન છે ત્યાં ગર્ભમાં મળી ગયું. તો અત્યારને જે કઈ પ્રેગ્નન્ટ મહિલાઓ હોય, બરાબર, જ્યાં માતાજીઓ હોય, તો હું એમને વિનંતી કરું અને તમારા જાણીતામાં હોય તો એને તમે કયો કે નહીં ભગવદ્ ગીતા વાંચો, બહુ જરૂરી છે, બરાબર, ખૂબ જરૂરી છે. પ્રેગ્નન્સી દરમિયાન આવા સારા, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, પ્રેગ્નન્સી દરમિયાન ગર્ભ હોય ત્યારે આવા પુસ્તકો વાંચવા ખૂબ જરૂરી છે. શીખે બાળક. તમને એમ થાય શું ફેર પડે? ના, ગુણો આવે એનામાં, દેવી ગુણો આવે, જન્મતા વેત જ એનામાં દેવી ગુણો આવે. બહુ જરૂરી છે આ બધું. બાકી લાઈફ સાયકલ તો ચાલુ રહેવાની છે. જો કાંઈ નહીં કરીએ તો પણ આ એક દિવસ આત્મામાંથી નીકળી જશે. આપણને આ 6 લાયકાતો ઉપર આપણને બહુ ગર્વ હોય. તમને એમ થાય કે મારી પાસે બહુ સંપત્તિ છે, મારી પાસે બહુ શિક્ષણ છે, હું તો ખૂબ સુંદર છું, બરાબર, કઠોરતા, બરાબર, એટલે કે મારું તપ બહુ જોરદાર તપ કરું છું, મારી સાધના બહુ જોરદાર છે, બરાબર, હું એકદમ યુવાન છું. યુવાનીનો ઘણાને ગર્વ હોય, ઘણાને સારો પરિવાર, સારું ફેમિલીનો ગર્વ હોય. પણ ભગવાન કહે છે કે આ તો બધું ટેમ્પરરી છે. આપણે કાલે જોયું ઊંધું કહેવાય, ઊંધું વૃક્ષ. પછી આગળ શું કે છે? પ્રવૃત્તિમ ચ નિવૃત્તિમ ચ જનાન વિદુર અસુરાહ ન શોચમ નાપી ચાચારો ન સત્યમ તે સુવિદ્યતે. તો જે લોકો આસુરી હોય છે તેઓ જાણતા નથી કે એને શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ. હમણાં આપણે વાત થઈ, તેઓમાં નથી પવિત્રતા, નથી ઉચિત આચરણ, કે નથી સત્ય જોવા મળતું. આપણે બધા આ ગુણોની હમણાં ચર્ચા કરી લીધી. તો આપણે મોટા ભાગના છે ને આ કેટેગરીમાં હોય કે એને એક ખબર જ ના હોય કે એને જીવનમાં ખરેખર કરવાનું શું છે અને શું નથી કરવાનું. શું કામ? કારણ કે જ્યાં સુધી ભગવદ્ ગીતા વાંચો નહીં ત્યાં સુધી આ ક્લેરિટી ક્યારેય આવવાની નથી, બરાબર. ક્યારેય પવિત્રતા, મનની પવિત્રતા નહીં આવે, વાણીની પવિત્રતા નહીં આવે, આચરણમાં પવિત્રતા નહીં જ આવે, કારણ કે ખબર જ નથી શું કરવું છે એટલા માટે, બરાબર. તો આવું ના થાય તો શું થાય કે જેના કારણે તમે ભગવદ્ ગીતા ના વાંચો, સ્વભાવ છે ધીમે ધીમે આસુરી થાય. આસુરી સ્વભાવની ગતિ તમને ખબર જ છે. અસત્યમ અપ્રતિષ્ઠમ તે જગદાહુર નિસ્વરમ, બરાબર, અનિશ્વરમ અપરસ્પરમ સંભૂતમ કિમન્યત કામ હેતુકમ. તો તેઓ કહે છે કે આ જગત છે એ મિથ્યા છે. આ બધા એવું કહેતા હોય, તમે આસુરી હોય ને એમ કે જગત તો મિથ્યા છે, આનો કોઈ આધાર નથી. પણ ભગવાન કહે છે કે હું ધારણ કરું છું. ગઈકાલે જ આપણે જોયું. અને એનું નિયમન કોઈ ઈશ્વર દ્વારા થતું જ નથી. એમનું કહેવું છે કે તે ખાલી કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે, કામ સિવાય એનું બીજું કોઈ કારણ નથી, બરાબર. કામ, શરીર સંબંધ. એ લોકોને એવું થાય કે ભાઈ અહીંયા તો સ્ત્રી પુરુષનું મિલન થાય અને બસ આ જગત ચાલે છે, સંતાન ઉત્પત્તિ થાય ને જગત ચાલે છે. નહીં, ભગવાન ધારણ કરે છે. દરેક આત્મા, બરાબર, કઈ રીતના આવે? માતાના ગર્ભની અંદર આત્મા કઈ રીતના આવે? ભગવાન આવે. તો આસુરી લોકો એટલે કેવા? આપણને એમ થાય કે એને હું નખ લાંબા હોય, દાંત બાર હોય, શિંગડા મોટા હોય. ના, લક્ષણો હોય, એના લક્ષણો આસુરી જેવા હોય, એને આત્મજ્ઞાન જ ના હોય, બરાબર. બહુ જરૂરી છે આપણે આમાં જોઈએ કે શું કહે છે ભગવાન, કે એવો નિષ્કર્ષનું અનુગમન કરીને આસુરી લોકો જેમને આત્મજ્ઞાન ખોઈ દીધું છે, હું વાત કરતો હતો ને કે એને આત્મજ્ઞાન ન હોય, બીજું તો કે બુદ્ધિહીન હોય છે, એને બુદ્ધિ ના હોય, અને એવા બિન ઉપયોગી અને ભયાવહ કાર્યમાં કહેવાય પ્રવૃત્ત હોય, જે સંસારનો વિનાશ કરવા માટે હોય છે. અણુબોમ્બ બનાવે. અત્યારે તો કહેવાય કે આપણા પૃથ્વી ઉપર એટલા કહેવાય કે વિનાશક શસ્ત્રો, અણુબોમ્બ છે કે આ આખી પૃથ્વીનો સેંકડો વખત વિનાશ કરી શકાય. આવા બધા કાર્યોમાં કહેવાય કે પરોવાયેલા રહે છે. આસુરી ગુણો છે, ભગવાન કહે છે. મિથ્યા અહંકાર, બળ, ઘમંડ, કામ તથા ક્રોધથી મોહિત થઈને આસુરી મનુષ્યો પોતાના શરીરમાં તથા બીજાઓના શરીરમાં સ્થિત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈર્ષા કરે છે, વાસ્તવિક ધર્મની નિંદા કરે છે. તો હંમેશા યાદ રાખો, તમે બીજાની ઈર્ષા કરો છો તો બીજાના શરીરમાં પરમાત્મા છે.
છે ને, આપણે જોયું હતું ને હૃદયની અંદર આત્મા ને પરમાત્મા છે, પરમાત્માનું કામ આપણે જોયું હતું. તો તમે બીજાની ઈર્ષા કરો છો, મતલબ તમે એની અંદર રહેલા પરમાત્માની પણ ઈર્ષા કરો છો. આનું કારણ શું છે? કે અહંકાર છે, બળ છે, ઘમંડ છે, કામ છે, ક્રોધ છે. બાજુનો ફોટો છે એ શું કહેવા માંગે છે? કોનો ફોટો છે? કોનું પિક્ચર? હા, મંદિર પ્રભુ, એક્ઝેક્ટલી, શિશુપાલ વધનો. એકચ્યુઅલી આમાં ઉપર કે હા બરાબર, શિશુપાલ વધ આમ ઉપર લખેલું છે પાછું, શિશુપાલ વધ. શિશુપાલ નો જયારે જન્મ થાય ત્યારે 4 હાથ ને એવું બધું હોય છે, અસુર જેવા લક્ષણો, દેખાવે અસુર જેવો હોય છે. પછી એને એમ કે છે કે ભાઈ એવો વ્યક્તિ કોઈ આવશે ને હાથમાં લેશે અને કહેવાય કે થઈ જશે બધું બરાબર. તો આવે છે કૃષ્ણજી, તરત એના 2 હાથ ને બરાબર બધું થઈ જાય બરાબર. પણ પછી એમ કે છે કે ભાઈ એ જ વ્યક્તિના હાથે એનું મૃત્યુ પણ થશે. તો પછી એના માતાજી કે છે કે ભાઈ તું એને માફ કરજે બરાબર, એને મારતો નહીં. પછી ભગવાન કહે છે કે ભાઈ 100 હું એની ભૂલ માફ કરી દઈશ બરાબર, 101મી ભૂલે તો કહેવાય કે હું સુદર્શન ચડાવી દઈશ બરાબર. 100 ભૂલ માફ કરે છે. માતાજી એમ કે છે સારું કહેવાય, 100 ભૂલ તો કૃષ્ણજી માફ કરે છે. જનરલી 2-3 ભૂલમાં જ આપણે તો લાકડી લઈને મારવા માંડીએ, જગ્યાએ કૃષ્ણજી કે છે 100 ભૂલ બરાબર. અને એવું કહેવાય છે કે 100 ભૂલ એ કન્ટિન્યુઅસ ભૂલ, એમ કન્ટિન્યુઅસ 100 ભૂલ કરે બરાબર, કન્ટિન્યુઅસ ભગવાનને 100 વખત ગાળો દે, પછી ભગવાન એના ઉપર સુદર્શન ચડાવે અને એનું માથું કાપી નાખે. તો શું કામ થાય? અહંકાર બરાબર, બળ, ઘમંડ, કામ, આ બધું હતું એટલા માટે. તો પછી શું કે છે? આસુરીમ યોનિ માપનના મૂઢા જન્મની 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 જન્મની. ભગવાન કે છે કે ભાઈ આ આસુરી હોય ને બરાબર, આવા મનુષ્યોને તો હું આસુરી યોનિમાં વારંવાર જન્મ ગ્રહણ કરાવું છું બરાબર. અને એ ક્યારેય મારા સુધી નથી પહોંચતા. મામ અપ્રાપ્ય કોંતેય, ફરીથી કુંતી માતાને યાદ કરે છે, તતો યાંત્ય અધમ, અધમમાં ગતિ. કે એની ગતિ કેવી થાય છે બરાબર, એની ગતિ અત્યંત અધમ જીવની ગતિને પામે છે. ભગવાન કહે છે શું કામ આવું થાય છે? ભગવાનને ઈચ્છા નથી કોઈ જીવને હેરાન કરવાનું, પણ આની ઈચ્છા જ એવી છે કે ભાઈ એને મારે રાક્ષસી ગુણોમાં જ રહેવું છે. ભગવાન કે ઇટ્સ ઓકે, ચલો તને એ ફેસિલિટી હું પૂરી પાડું છું. તો ભગવાન એને અધમ ગતિ બરાબર ની કહેવાય નીચલી યોનિમાં મૂકે છે. ભગવાન ફેસિલિટી પૂરી પાડે છે ને ધીમે ધીમે. જેવી તમે ઈચ્છા કરો છો ભગવાન ઈચ્છા પૂરી કરે છે. નથી કહેતા જેનો જેવો સ્વભાવ બરાબર એની એવી સંગત મળી જાય. તમે બધાને કહેવાય કે ઈચ્છા હતી કે ભગવાન વિશે કંઈક જાણવું છે, તમારા મનમાં ક્યાંક ખૂણે ખાંચકે હતું જ, તો જ તમે રજીસ્ટ્રેશન કરાવ્યું, તો જ તમે આજે 18 દિવસ સુધી 16 દિવસ સુધી ટકી રહ્યા છો બરાબર. જેને જેવી મનમાં ઈચ્છા હોય એને એવો સંગ ભગવાન છે, વ્યવસ્થા કરે છે બરાબર. ભગવાન સરળતા કરી જ દે છે બરાબર. તો બહુ જરૂરી છે કે ભાઈ આસુરી યોનિમાંથી આપણે બહાર નીકળીએ, દેવી યોનિમાં જઈએ, નહીતર આ યોનિમાં વારંવાર પીસાવું પડશે. સતત જન્મ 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 ચાલુ જ રહેશે. પછી ભગવાન કે છે નરકના 3 દ્વાર છે. કયા કયા? ખૂબ યાદ રાખવા જેવી વસ્તુ છે. કામ, ક્રોધ અને લોભ, લસ્ટ, ગ્રીડ અને એંગર, આ 3 નરકના દ્વાર છે. દરેક સાણા મનુષ્ય એનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે એનાથી શું થાય? આત્માનું પતન થાય છે. ભગવાન કહે છે કે આત્માનું કમ્પ્લીટલી પતન થાય, તમારી આગળની ગતિ ના થાય. તો આ 3 વસ્તુ ખાસ યાદ રાખવાની. કામ, કામ એટલે કહેવાય અનિયંત્રિત ઈચ્છાઓ. કામ એટલે અહીંયા કહેવાય ઓલું કહેવાય કે શરીર સુખ વાળી કામ તો છે જ આની અંદર, પણ એના સિવાય કામને અહીંયા આપણે બ્રોડ અર્થ તરીકે લેવાનું કે દરેક પ્રકારની અનિયંત્રિત ઈચ્છાઓ જે છે ને એને થોડી કંટ્રોલમાં રાખવી જોઈએ, એ કામ. ને ક્રોધ, લોભ તો તમને ખબર જ છે બરાબર. તો એને કંટ્રોલમાં રાખીએ તો વાંધો ન હોય. કામ, ક્રોધ અને લોભ ત્રણેય હતા બરાબર કૌરવોની અંદર. જો દ્રૌપદી તરફ એને વાસના હતી, કામ વાસના હતી બરાબર, અનિયંત્રિત ઈચ્છાઓ તો હતી જ બરાબર. તો એનામાં આ હતું. પછી પાંડવો પ્રત્યે એને ગુસ્સો હતો જ ને. તમને બધાને ખબર, તમે બધાએ મહાભારત જોયું, નાનપણથી જ ભીમને ઝેર આપી દે બરાબર. પછી વારણા વ્રતની અંદર અગ્નિમાં બધાને બાળીને મારી નાખવાનું કાવતરું કરે, વારંવાર મારી નાખવાના કાવતરા કરે છે. ક્રોધ બરાબર. પછી લોભ, હસ્તિનાપુરનું રાજ્ય તરફનો લોભ, આપને બધાને ખબર છે. એ તો ધૃતરાષ્ટ્રથી ચાલ્યો આવતો તો લોભ, મારું રાજ્ય મારું રાજ્ય. તો આ ગુણોમાંથી આપણે બહાર નીકળવું જોઈએ. પછી તો કે 4 તો મનુષ્યોની ખામી છે. પ્રભુપાદજી ખૂબ સરસ સમજાવે છે કે આ 4 છે ને બધાની અંદર છે. આપણે બધા ભૂલો કરીએ જ છીએ, નાના મોટી ભૂલો આપણાથી થાય જ છે. પછી આપણે બધા ભ્રમિત છીએ, આપણે ખબર જ નથી કે કહેવાય કે ખોટી વસ્તુ શું છે, સાચી વસ્તુ શું છે. ખોટી વસ્તુ પ્રત્યે હંમેશા આપણો લગાવ હોય છે, કારણ કે આપણે ભ્રમિત છીએ. બીજું અપૂર્ણ ઇન્દ્રિયો. અપૂર્ણ ઇન્દ્રિયો તમને એમ થાય આપણી ઇન્દ્રિયો અપૂર્ણ છે. તમને એમ થાય કે ભાઈ હું તો આંખેથી બહુ ઇઝીલી સરસ જોઈ શકું છું,
પણ લાઇટ બંધ કરો કઈ દેખાશે આપણને? જો ખરેખર આંખમાં દમ હોય તો અંધારામાં દેખાવું જોઈએ ને, નથી દેખાતું. જ્યારે પ્રકાશ હોય તો આંખ જોઈ શકે છે. એટલે આપણી અહીં જે ઇન્દ્રિયો છે એ આપણી અધૂરી છે, બરાબર, અપૂર્ણ છે. પછી અન્યને છેતરવાની વૃત્તિ. આપણે એમ થાય કે ભાઈ હું તો બહુ સારો છું, પણ આપણે જો આપણા અત્યારના બિઝનેસમાં, આપણા કામમાં આપણે ક્યાંક થોડું થોડું કોકને છેતરીએ છીએ, વાતમાં આપણે કોકને છેતરીએ છીએ, બરાબર. આ બધું છે જ, કારણ કે આ ચાર છે એ મનુષ્ય જીવનની ખામીઓ છે, બધામાં થોડી થોડી છે. ભગવાનની ભક્તિ તરફ જઈએ તો ધીમે ધીમે આમાંથી આપણે બહાર નીકળતા જઈએ. પછી આપણે જોયું રાક્ષસ એટલે શું એ જોયું હતું આગળ. હવે કયા યુગમાં કેવા, તો કે આપણે આ આગળ ભણી ગયા. સતયુગની અંદર કેવું હતું કે ભાઈ હિરણ્યાક્ષ હતો અને કહેવાય ભગવાન વારાહદેવ છે, બરાબર. વારાહનું રૂપ લઈને આવે, ક્યાંથી આવે? સત્યલોકમાંથી. બે અલગ અલગ ગ્રહ છે. હિરણ્યાક્ષ અલગ ગ્રહ ઉપર છે અને ભગવાન સત્યલોક બ્રહ્માજીના લોકમાંથી આવે છે અને યુદ્ધ કરે છે, કારણ કે હિરણ્યાક્ષે આખી પૃથ્વીને સમુદ્રમાં ડુબાડી દીધી હોય છે. ભગવાન છે એ પછી પૃથ્વીને કાઢે છે, આની હારે યુદ્ધ કરે છે, આનો વધ કરે છે. તો દેવી અને આસુરી, બરાબર, બે જે કહેવાય ગુણો છે અલગ અલગ ગ્રહો ઉપર હતા. પછી આગળ આવ્યો, બરાબર, કયો યુગ? ત્રેતા યુગ, કે જેમાં ભગવાન શ્રી રામ અને રાવણ, બરાબર, એક જ પૃથ્વી ઉપર, બરાબર, પણ અલગ અલગ દેશમાં, અલગ અલગ ખંડ કહી શકો તમે. એક જ ગ્રહ હતું, બરાબર. દેવી ગુણ, આસુરી ગુણ, બરાબર. પછી આવો, બરાબર, કૃષ્ણજી નો યુગ, દ્વાપર યુગ, ભગવાન જયારે ધરાતલ ઉપર આવ્યા હતા એ યુગ. તો એમાં તમે જુઓ એક જ પરિવારમાં પાંડવો અને કૌરવો. તો કૌરવો છે એનામાં કેવા ગુણ હતા હમણાં આપણે જોયું, બરાબર, બધા આસુરી ગુણો, બરાબર, કૌરવોની અંદર. અને પાંડવોમાં બધા દેવી ગુણો હતા. તો એક જ પરિવારમાં છે, બરાબર. પછી આપણો યુગ આવે છે, કળિયુગની વાત થાય છે, જે અત્યારે આપણે જે ફેસ કરી રહ્યા છીએ. તો હવે એક જ વ્યક્તિની અંદર બધા ગુણો છે, શેતાની ગુણો છે, આસુરી ગુણો પણ છે. તો હવે યુદ્ધ ક્યાં લડવાનું? આપણને એમ થાય કે ભાઈ ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુષ. ધર્મ ક્ષેત્ર અહીંયા જ છે ને કુરુક્ષેત્ર અહીંયા જ છે. અંદર લડવાનું છે. એક જ માણસમાં બધું છે. મારી જ અંદર રાક્ષસી છે ગુણો, મારી અંદર દેવી ગુણો છે. લડાઈ આપણી બહાર છે જ નહીં, આપણું યુદ્ધ બહાર છે જ નહીં. આપણે તો અંદર જ આપણા કહેવાય શત્રુઓને પરાસ્ત કરવાના છે, બરાબર. ઘણીવાર આપણને પોતાને જ એવું લાગે કે મેં કેટલું સુંદર કામ કર્યું, સરસ કામ કર્યું, ત્યારે દેવી ગુણ હોય. અને ઘણીવાર આપણે ક્રોધમાં એટલું ખરાબ કામ કરીએ પછી આપણે પછતાવો થાય છે, આપણા આસુરી ગુણો ત્યારે પ્રગટ થાય. તો વાસ્તવિક જે માસ્ક છે આપણે દૂર કરવું જોઈએ. સરળતા આપણામાં હોવી જોઈએ, આપણી અંદર ગુડ, બરાબર, ગુણો છે એ આપણે એપ્લાય કરવા જોઈએ. આપણે જોયું સતયુગમાં વરાહદેવ, પછી હિરણ્યાક્ષ, જુદા જુદા ગ્રહોમાં. ત્રેતાયુગમાં રામ, ભગવાન શ્રી રામ, રાવણ, અલગ અલગ દેશમાં. દ્વાપરમાં પાંડવો, કૌરવો, એક જ કુટુંબમાં. અને બાકી કલી એટલે કળિયુગ, એની અંદર આપણા દેવી ગુણો, હમણાં મેં વાત કરી કે આપણને કહેવાય કે નમ્રતા હોય, પછી આપણે કોઈકને મદદ કરીએ, સહનશીલતા, આ બધા દેવી ગુણો છે. પછી ક્રોધ આપણને આવે, લોભ, ઈર્ષા, વાસના, બરાબર, આ એક જ વ્યક્તિમાં જોવા મળે, સમાન વ્યક્તિમાં જોવા મળે. તો આ એકદમ સુંદર મજાનો તફાવત છે. કળિયુગમાં આ લડાઈ એ વધારે મહત્વની છે. અત્યાર સુધીની લડાઈ તો અલગ અલગ માણસોમાં હતી, પણ અત્યારે તો આ બહુ મહત્વની લડાઈ છે. અને ભગવદ ગીતા વાંચીશું, ભગવાનની નજીક જઈશું, તેમ તેમ આ ગુણો આવશે અને આપણે અંદરનું જે યુદ્ધ છે આપણે જીતી શકીશું. આપણે નક્કી કરવાનું, આપણે કહેવાય કયા ગુણ બાજુ રહેવાનું, આપણે નક્કી કરવું પડશે. હે કુંતી પુત્ર, જે મનુષ્ય નરકના આ 3 દ્વારોથી બચી ગયેલો હોય છે તે આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે છે અને પછી ક્રમશઃ પરમ ગતિને પામે છે. ભગવાન શું કે છે? પરમ ગતિ. પરમ ગતિ એટલે કઈ? હરે કૃષ્ણ. પરમ ગતિ એટલે કઈ? કઈ ગતિને પામે? ગોલોક વૃંદાવન ધામ. ગોલોક વૃંદાવન ધામ, જે આપણું ગોલ છે, એક્ઝેક્ટલી જ્યાં આપણે જવાનું છે, એ ભગવાનનું પરમ ધામ છે. ભગવાનના ધામ અને ભગવાનમાં કોઈ તફાવત નથી, ભગવાનના નામ અને ભગવાનમાં કોઈ તફાવત નથી. આપણે બધા બહુ નસીબદાર છીએ. કળિયુગની અંદર ખાલી ભગવાનના જપ કરવાથી આપણે ભગવાનને પ્રસન્ન કરી શકીએ એમ છીએ. કોઈ જાજી મહેનત કરવાની જરૂર નથી. અત્યારે આપણે તો કેવું થાય કે કળિયુગમાં કઈ પણ પ્રશ્ન આવે તો આપણે બધા ક્યાં જાય? શાસ્ત્રોમાં તો આપણે ક્યાં કોઈને વિશ્વાસ જ નથી. ભગવદ ગીતાની વાત કરો તો એમ કે તમને ખબર છે ભગવદ ગીતા કોને લખી? તમે જોવા ગયા હતા વેદવ્યાસજીએ લખી કે નહીં? બરાબર, તમે જોવા ગયા હતા કે ભગવાન બોલ્યા હતા કે નતા બોલ્યા? અત્યારે તો કઈ પણ પ્રશ્ન આવે ક્યાં જાય? ગૂગલ બાબા. ગૂગલ બાબા કી જય. તો આપણે નક્કી કરવું જોઈએ કે આપણે ક્યાં જવું. ત્યાં બધા પ્રશ્નના જવાબ નથી, ભગવદ ગીતામાં બધા પ્રશ્નના જવાબ છે. જીવન જીવવા માટેના દરેક પ્રશ્નના જવાબ ભગવદ ગીતામાં છે. મોટા મોટા કહેવાય કે નેતાઓ,
બરાબર, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો, સાયન્ટિસ્ટો ભગવદ્ ગીતા વાંચે છે. આપણે આગળ રેફરન્સ લીધા હતા, બરાબર. વિદેશના કહેવાય સાયન્ટિસ્ટો બધા વાંચે છે, બરાબર. પણ એમાંથી અલગ અલગ પોતાનું કહેવાય કે સ્વાર્થ પૂરતું લઈ અને પોતાનું કામ કરે છે. પણ આપણે ભગવદ્ ગીતા વાંચવાની છે ભક્તિ માટે. તો આગળ વધીએ. ય શાસ્ત્રમ વિધિ ઉત્સૃજ્ય, તો શું કહે છે ભગવાન? ય શાસ્ત્રમ વિધિ ઉત્સૃજ્ય વર્તતે કામકારત ન સિદ્ધિમ વાપનોતિ ન સુખમ ન પરામ ગતિ. ભગવાન કહે છે સુખે નથી અને સિદ્ધિ પણ નથી જે મનુષ્ય શાસ્ત્રોના આદેશોની અવહેલના કરે છે. તો આપણને એમ થાય કે શાસ્ત્રોનો આદેશની અવહેલના કરીએ તો શું ગતિ થાય? તો ભગવાન કહે છે કે સુખ તો નથી જ મળતું, પણ સિદ્ધિ પણ નથી મળતી. હવે આપણે એમ થાય કે અત્યારે જો તમે અહીંયા સારું નહીં કરી શકો મનુષ્ય જીવનની અંદર, તમે જપ નહીં કરી શકો, તમે સાધના નહીં કરી શકો, તો આગળનું તમને સારું મળશે એવી તમે અપેક્ષા કઈ રીતના રાખી શકો? અત્યારે તમે જપ કરશો, મંગળા આરતીમાં જવાનો પ્રયત્ન કરશો, હું પ્રયત્ન કરું છું, પ્રયત્ન કરશો, સત્સંગનો લાભ લેશો, તો ધીમે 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 ઇમ્પ્રુવમેન્ટ માટે આપણે પ્રયત્ન કરીશું, તો આપણને સુખની અનુભૂતિ અંદરથી જ થશે. તમને જેમ થશે કે નહીં મારી લાઈફસ્ટાઈલ ઘણી બધી સુધરી ગયો, પેલા હું કેવું જીવન જીવતો, હવે હું કેવું જીવન જીવું. તો વધારે ને વધારે આપણે જપ કરીએ, ભગવાનને ભોગ લગાડીએ, તો અહીંયા જ આપણને સુખ અમૃતનું, આપણને ભગવાન કાલ કહેતા હતા ને કે અમૃતનું પાન અહીંયા જ થશે, બરાબર. બાકી જો અહીંયા આ બધું કરશું તો ધીમે ધીમે અપગ્રેડેશન આપણને મળશે. તમે જનરલી બેનિફિટ હોય ને સ્ટેપમાં મળે, બરાબર. આપણે ગેમ રમતા તમને બધાને ખબર છે, ગેમ રમીએ ને તો એક લેવલ પાર કરીએ પછી બીજું લેવલ આવે, બીજું લેવલ પસાર કરો તો ત્રીજું લેવલ આવે. એટલે હંમેશા બેનિફિટ સ્ટેપમાં મળે, દોડતા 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 આગળ જાઓ પછી નવું લેવલ મળે. તો અહીંયા તમે દોડતા દોડતા તમને અચાનક એવા ભક્તોનો સંગ મળી જાય, બરાબર, તમને ક્લાસ મળી જાય એવો, બરાબર, કે તમે કોર્સની અંદર રજીસ્ટ્રેશન કરાવી નાખો, તમે રીડિંગ કરો, રીડિંગ માટે તમને હેલ્પ મળે, તો અહીંયા પણ લેવલ બાય લેવલ મળે. અહીંયા કરશું તો આગળ પોસિબલ થાય. બાકી ન સિદ્ધિમ ન સુખમ, સિદ્ધિ પણ નહીં મળે, સુખ પણ નહીં મળે. ભગવાન કહે છે, ખોટું ના લગાડતા, ભગવાન કહે છે, હું રિપીટ કરું છું, સિદ્ધિ પર સુખ પણ નહીં મળે અને પરમ ગતિ, બરાબર, સિદ્ધિ પણ નહીં મળે અને સુખ પણ નહીં મળે. હવે શું કે છે કે તસ્માત શાસ્ત્રમ પ્રમાણમ તે કાર્ય કાર્ય વ્યવસ્થિત જ્ઞાત્વમ શાસ્ત્ર વિધાનોક્ત કર્મ કર્તુમ મે હર્ષસે. તેથી મનુષ્ય શાસ્ત્રોના નિયમ પરથી સમજવું જોઈએ કે શું કર્તવ્ય છે અને શું કર્તવ્ય નથી. આવા નિયમો અને નિયંત્રણો જાણીને મનુષ્ય કેવી રીતે એવી રીતે કર્મ કરવું જોઈએ કે જેથી ક્રમે ક્રમે ઉન્નતિ પામી શકે. આ બાજુનું ચિત્ર કોનું છે? હરે કૃષ્ણ. શાંતિપની આશ્રમ. કોણ બોલ્યું? મંદિર પ્રભુ. બરાબર છે, શાંતિપની આશ્રમ છે. અને કોણ કોણ છે એમાં? ત્રણેય વ્યક્તિ, કૃષ્ણ, બલરામ અને શાંતિપની ઋષિ. કૃષ્ણજી છે, બલરામજી છે અને એમના ગુરુ છે શાંતિપની. તો ભગવાન તો પૂર્ણ પુરુષોત્તમ હતા. ભગવાન ક્લિયરલી બધી જગ્યાએ કે છે બધાના પિતા હતા, બધાના, બરાબર. સર્વલોકમ મહેશ્વરમ, બધા લોકોના ઈશ્વર હતા. છતાં ગુરુ પાસે જાય છે. શું કામ? તસ્માત શાસ્ત્ર પ્રમાણ, કે શાસ્ત્રોના નિયમો ઉપરથી આપણે સમજવાનું છે. આપણે શું કામ ભગવદ્ ગીતા વાંચીએ છીએ? શું કામ સમજવી છે? આપણે આ નિયમો બધા સમજવાના છે. તો શું થાય? કાર્ય કાર્ય વ્યવસ્થિતો. તો આપણે ખબર પડે કે ભાઈ શું કરવું, કાર્ય કાર્ય વ્યવસ્થિતો, કે ભાઈ શું કરવાનું છે ને શું નથી કરવાનું, એ તો આપણને ખબર પડશે, બરાબર. તો શું થાય? શાસ્ત્ર જે આપણે સમજીએ તો શું થાય? તો આપણી ક્રમે ક્રમે ઉન્નતિ થશે. આવું આપણે કર્મ કરશું, ધીમે ધીમે ક્રમે ક્રમે ઉન્નતિ થાય, ભગવાન કહે છે, બરાબર. તો શાસ્ત્ર વાંચવું ખૂબ જરૂરી છે. કઈ રીતના? ગુરુની દેખરેખ હેઠળ વાંચવું જોઈએ. રામજી હતા, જેટલા અવતારો ભગવાનના ત્યાં બધા મોસ્ટલી ગુરુ ધારણ કર્યા અને ગુરુની દેખરેખ હેઠળ શીખ્યા. બરાબર. કૃષ્ણજી આવ્યા, ગુરુકુળમાં ગયા. રામજી આવ્યા, શ્રીરામજી આવ્યા, ગુરુકુળમાં ગયા, બરાબર. તો જનરલી એટલે હું તમને કહું કે આપણે પ્રભુપાદની ભગવદ્ ગીતા શું કામ વાંચીએ? કારણ કે ભગવાનના શાશ્વત ભક્ત છે આપણે, એની કહેવાય દેખરેખ હેઠળ આ વાંચીએ છીએ. તમે ધીમે ધીમે ભગવદ્ ગીતા વાંચશો વારંવાર તો તમને પ્રભુપાદજી સાથેનો સંબંધ છે તમને ફીલ થશે કે ના એ લાઈવ છે, બરાબર. જનરલી તમને એમ થાય કે ભાઈ શાસ્ત્ર એટલે તો ભાઈ એટલે શું? એમ અત્યારે શાસ્ત્ર કેમ વાંચી શકીએ? એટલા બધા વેદો, ઉપનિષદો, પુરાણો, આ બધું વાંચવા માટેનો સમય ક્યાં? અમે અત્યાર સુધી કોઈ દી વાંચ્યું નતું, હવે આ ઉંમરે ક્યાંથી ચાલુ કરવું? ના, ભગવદ્ ગીતા ઇનફ છે. પ્રભુપાદ ક્લિયરલી કહે છે કે મારી ભગવદ્ ગીતા ભગવત ધામ જવા માટે પૂરતી છે. આપણે જોયું હતું
જયારે આપણે પહેલું ચેપ્ટર લીધું એ દિવસે આપણે ભગવદ્ ગીતાનું મહાત્મ્ય જોયું હતું કે બધા જ વેદો, ઉપનિષદો, પુરાણોનો સાર છે એ ભગવદ્ ગીતામાં છે. શંકરાચાર્યજી કહે છે, બરાબર. ઇવન ભગવાને ઘણી વખત આમાં કહે છે. તો આપણે ક્યાંય ફાફા મારવાની જરૂર નથી. ભગવદ્ ગીતા વાંચીએ આપણા માટે ઇનફ થઈ જાય. પછી સમય વધે, ભગવદ્ ગીતા વચાઈ જાય, ભાગવતમ વાંચીએ, ભગવાનની લીલાઓનું રસપાન કરીએ. જનરલી 850 જેટલા પેજ છે. આપણે ભણતા હતા તો ઘણું બધું વાંચી નાખ્યું, રાતથી વાંચીને આટલા જાડા બુક્સ વાંચી નાખ્યા, બરાબર. પણ પ્રયત્ન કરો, આ પણ વચાઈ જશે. હા, કારણ કે ભાવાર્થ તમે વાંચશો ને, ભગવદ્ ગીતા આજે પ્રભુપાદની ભગવદ્ ગીતામાં તમે ભાવાર્થ વાંચશો ને, અંદર વેદો, ઉપનિષદો, સંહિતા, બધી સંહિતાઓ, પછી કઠોપનિષદ, બ્રહ્મ સંહિતા, બીજા બધા ગ્રંથો, ભક્તિ રસામૃત સિંધુ, પછી ઉપદેશામૃત, બરાબર, શ્વેતાશ્વતર ઉપનિષદ, બધાના રેફરન્સ છે. તમે વાંચશો તમને એમ થશે કે મેં તો ઘણું બધા બીજા બધા શાસ્ત્રો ઘણા વાંચી નાખ્યા, તમને એવું લાગશે. કારણ કે બધું જ્ઞાન કહેવાય ને કેપ્સ્યુલમાં ભરીને એક જગ્યાએ આપણે આપી દીધું છે. તો આ પ્રમાણે આપણે જાણીએ તો શું થાય, આપણું ક્રમે ક્રમે ઉન્નતિ થાય. આપણા બધાની અંદર રાક્ષસો છે, બરાબર, જેમ કે કંસ, શિશુપાલ, તો આ બધાને કઈ રીતના દૂર કરીએ? આપણે જપ કરીએ. સુંદર મજાના બાળકો જો માળા કરતા હોય, આપણે એમ થાય કે આપણે આવી નિર્દોષતાથી માળા ક્યારે કરીશું? મારો રુદ્ર ઘણી વાર જપ કરતો હોય, બરાબર, હું જોતો હોય તો આપણે એમ થાય કે આપણે આવો જપ કેદી કરશું? જનરલી આપણો મન ક્યાંક ને ક્યાંક ફરતું હોય. શરૂઆતમાં આવું થાય જ, એકાગ્ર મને માળા થાય નહીં. કોઈ એમ કે ના હું તો બેસી જાઉં 100% મન ભગવાનમાં લગાડી દઉં. શરૂઆતમાં શક્ય નથી, ધીમે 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 થાય. તો જીવનમાં ઘણી બધી સમસ્યાઓ છે, બરાબર. ભગવદ્ ગીતાનું આપણે જો કહેવાય શરણું લઈશું તો બધી સમસ્યામાંથી આપણે બહાર નીકળશું. અને આ જ્ઞાન આપણને મળે છે શિલા પ્રભુપાદની કૃપાથી. તો જીવનનો પાઠ શું? વાસના, ક્રોધ તથા લોભ આત્મવિનાશની રીતો. તેથી આપણે તેમને ભક્તિમય સેવા દ્વારા આ બધું આપણે કહેવાય કે નિયંત્રિત કરવું જોઈએ. બધી ઇન્દ્રિયોને ભગવાનમાં લગાડીએ તો ઈઝી પડે. માળા કરીએ, જો ભગવાનના ભક્તો, નાના નાના બાળકો છે, ભગવાનને કહેવાય ચામર ઝુલાવે છે. તો આ બધું જ્ઞાન ક્યાંથી મળે? તમે આપશો તો મળશે. કારણ કે તમે ઘરમાં જે કરશો એ જ બાળકો કરવાના છે. પછી મોટા થઈને તમે એમ કહેશો કે નહીં એ તો મને હેરાન કરે છે ને, તો જુદો થઈ ગયો છે, બરાબર. મોસ્ટલી બાળકો કોપી જ કરતા હોય છે, મોસ્ટલી કોપી કરતા હોય છે. તમે જે કરો છો એની જ એક બરાબર કોપી કરવાના છે. તો ભગવાનના જપ કરીએ, એકદમ સિમ્પલ છે, આપણે રોજ કરીએ છીએ, બરાબર. સુમેરુ મણકા ઉપર આપણે કે પંચતત્વ મંત્ર બોલીએ, પછી આપણે હરે કૃષ્ણના જાપ કરીએ. તો આ સાથે આ સુંદર અધ્યાય, બરાબર, એનું વક્તવ્ય પૂર્ણ કરું છું. હરે કૃષ્ણ.